वासुदेवाय नमो विष्णुपदाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रसारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यदेशातारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे हरे। श्रीला प्रभुपाद की जय। जय श्री कृष्ण प्रभु। जय श्री कृष्ण। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। वॉइस नहीं है। प्रभु जी ऑल आर म्यूट। તમે અનમ્યુટ કરી શકો। કેતન પ્રભુજી તમે આઈ થિંક મ્યુટ લાગો છો। હેલો હરે કૃષ્ણ પ્રભુ जी। સોરી હા તો ચાલો ફરીથી શરૂ કરું છું। ધન્યવાદ પ્રભુજી। હા તો આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 12મો અધ્યાય ભક્તિ યોગ। આ અધ્યાયના શરૂઆતમાં આપણે થોડું પહેલા બેકગ્રાઉન્ડ જાણી લઈએ, જે આપણે આગલા અધ્યાયમાં બધી સ્લાઇડો કવર કરેલી છે, તેમ છતાં સંક્ષિપ્તમાં જોઈ લઈએ। સૌથી પહેલા આપણે ભગવાનને 3 રૂપે આપણે અનુભવી શકીએ છીએ, જોઈ શકીએ છીએ અથવા એમને બારામાં આપણે જાણી શકીએ છીએ। સૌથી પહેલું છે જ્યોતિ રૂપ એટલે બ્રહ્મરૂપ। બ્રહ્મરૂપ એટલે બ્રહ્મ જ્યોતિ, એક લાઇટ, એક પ્રકાશ, એક શક્તિ, એક એનર્જી, એક પાવર, એવી રીતે। પછી આવે છે પરમાત્મા સ્વરૂપ એટલે કે ભગવાનનો ચતુર્ભુજ રૂપ, જેમાં શંખ ચક્ર પદ્મ ગદા ભગવાનના હાથમાં છે એ રીતે દેખાડે છે। આપણે પરમાત્માના રૂપમાં બી આપણે ભગવાનને જાણી શકીએ। અને સૌથી ઉત્તમ અને સર્વોચ્ચ રૂપ છે ભગવાનનું દેહધારી રૂપ એટલે કે પુરુષ રૂપ એટલે કે દ્વિભુજા રૂપ, જેમાં સરસ મજાની બાંસુરી ભગવાન વગાડે છે અને મુકુટધારી છે। આ છે ભગવાનનું રૂપ। આ રીતે આપણે ભગવાનને જાણી શકીએ છીએ। હવે આ ત્રણેય જે છે ભગવાનના રૂપ, આપણે એક દાખલો પણ લીધેલો હતો, સૂર્ય સાથે આપણે એને કમ્પેર કર્યું હતું કે સૂર્યના જેમ આપણને એક કિરણ દેખાય
તો એ કિરણ રૂપમાં આપણે ભગવાનના એ રીતે બી દર્શન કરી શકીએ બ્રહ્મ જ્યોતિ રૂપમાં. પછી જેમ આપણે જેટલા સૂરજની પાસે જઈએ, આપણે સૂરજને આપણે આખો સૂરજ આપણને દેખાય અને આપણે એ રીતે ક્લિયરલી એને જોઈ શકીએ. તો એ આપણે એને કમ્પેર કરી શકીએ પરમાત્માના સ્વરૂપ સાથે. અને જ્યારે આપણે એમાં આપણને સૂરજ દેવતા દેખાય, સૂર્ય દેવતા દેખાય અને સૂર્ય દેવતાને આપણે નમસ્કાર કરીએ, સૂર્ય નમસ્કાર કરીએ, ત્યારે આપણને એ રીતે ભગવાન આપણને આખા દેખાય. આ રીતે આપણે એક એક્ઝામ્પલ દ્વારા બી આપણે સમજાતા કે કેવી રીતે આપણે ભગવાનની પાસે જઈએ એટલું સરસ આપણને ભગવાનનું રૂપ દેખાય. તો હવે આજે છે ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે કરવી. આપણે જેમ અત્યારે 4 યુગ છે જોયા કે ભાઈ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. આજની તારીખમાં આપણે કલયુગમાં જ રહીએ છીએ, કલયુગમાં જીવીએ છીએ. આપણે બાકી બધા યુગો માટે સાંભળેલું છે. તો દરેક યુગમાં ભગવાનની પ્રાપ્તિ માટેના અમુક બધા રસ્તાઓ હતા. સૌથી પહેલા આપણે સતયુગ જોઈએ. સતયુગમાં શું છે, ભગવાનની બધા સાધના કરતા, આરાધના કરતા, ધ્યાન કરતા અને ભગવાનની પ્રાપ્તિ કરતા. જે આપણે 6થા અધ્યાય ધ્યાન યોગમાં બહુ સરસ રીતે સમજી ગયા કે આ ધ્યાન યોગ આપણે દ્વારા ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ. પણ એ કેટલો કઠિન રસ્તો છે એ પણ આપણે જોઈ લીધું. પછી આપણે જોઈએ ત્રેતાયુગમાં. ત્રેતાયુગમાં બધા લોકો યજ્ઞ કરતા અને અલગ યજ્ઞ કરીને ભગવાન પાસે વરદાન મેળવતા અને કંઈક ને કંઈક ભગવાનની કૃપા મેળવતા. જેમ કે આપણે એક એક્ઝામ્પલ લીધેલો હતો કે દ્રુપદે દૃષ્ટદ્યુમ્ન કરીને એમને પુત્ર પ્રાપ્ત કર્યો અને દ્રૌપદી કરીને પુત્રી પ્રાપ્ત કરી. એનો મેઇન એમ શું હતો કે ભાઈ દ્રોણાચાર્યનો વધ કરવો. એટલે દૃષ્ટદ્યુમ્ન એક નિશ્ચય સાથે એમને પ્રાપ્ત કર્યો અને દ્રોણાચાર્યનો એમને વધ કર્યો. એમાં નિમિત્ત બન્યા. પછી આવે છે જેમ કે એવી જ રીતે આપણે અલગ બી જોઈ ગયા છે કે રાવણે પણ ઘણા મોટા યજ્ઞ ને બધું કર્યા હતા અને ભગવાનની પ્રાપ્તિ કરી હતી અથવા એમની પાસેથી કૃપા અને વરદાન મેળવ્યા હતા. પછી આવે છે દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં બધા લોકો શું કરતા કે મંદિરમાં જતા, ત્યાં ભગવાનની સ્તુતિ કરતા, અર્ચના કરતા, પ્રાર્થના કરતા, ભગવાનની સેવા કરતા, ભગવાનને ભોગ ધરાવતા, ભગવાનની અલગ જેટલા ટાઈપની સેવા હોય બધામાં એ લોકો સરસ રીતે પ્રવૃત્ત રહેતા અને સારો એવો પોતાનો સમય ભગવાનની સેવામાં ગાળતા. પછી હવે આવી ગયો કલયુગ. હવે આ બધી ચીજ, આ પહેલી ચીજ તો પ્રેક્ટિકલી કલયુગમાં ટોટલી ઇમ્પોસિબલ જ છે. ઇવન ભગવાન શ્રી કૃષ્ણ પણ ના પાડે છે કે એ વર્જિત જ છે. કારણ કે જંગલમાં જવું અને ત્યાં જઈને બધા કર્મો છોડીને બેસી જવું એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણને ના પાડેલી છે. આપણે 3જા અધ્યાય કર્મયોગ અને 5મા અધ્યાય કર્મયોગમાં બી આપણે સરસ રીતે જાણી ગયા કે કર્મ તો કરવું જ પડશે. ઇવન જીવન નિર્વાહ માટે બી કર્મ તો બહુ જ જરૂરિયાત છે. પછી ત્રેતાયુગમાં બી જે યજ્ઞ થતા એ પણ આજની તારીખમાં બહુ પ્રેક્ટિકલી પોસિબલ નથી. એટલો સરસ મજાનું ઘી લાવવું, એટલા યજ્ઞ કરવા અને એનાથી પણ તદુપરાંત કે ભાઈ એટલા જ્ઞાની પંડિતોનો આપણે અરેન્જ કરવા, એ લોકોનો સરસ મંત્રોચ્ચાર બધા થવા જોઈએ કે જેથી કરીને કૃપા થાય. એવું સરસ આપણને એન્વાયરમેન્ટ બી મળવું જોઈએ કે જ્યાં આપણે યજ્ઞ કરી શકીએ. તો આ પણ પ્રેક્ટિકલી આજની તારીખમાં પોસિબલ નથી. પછી ડેફિનેટલી દ્વાપરયુગમાં આજની તારીખમાં જોઈએ આપણે ઘણું બધું આપણે કરી શકીએ છીએ કે ભાઈ મંદિરમાં જઈએ, સેવા ને બધું કરી શકીએ છીએ. તો થોડે ઘણા અંશે પ્રેક્ટિકલ છે, પણ ડ્યુ ટુ બિઝી લાઈફ આપણે એમાં થોડો ઘણો ઓછો ટાઈમ આપી શકીએ છીએ. અને જેમ અત્યારે કોરોના ચાલે છે તો એ પણ આપણા માટે પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ થઈ ગયું છે કારણ કે મંદિરો ને બધા પણ બંધ થઈ ગયા છે. તો હવે બાકી રસ્તો શું થયો આપણે કલયુગમાં? તો કે કલયુગમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ પોતે પણ કીધેલું છે કે હરિનામનો જપ કરવો એ સૌથી મોટો રસ્તો છે ભગવાનની પ્રાપ્તિ માટે. અને આપણે એ પણ આગલા અધ્યાયમાં 6થા અધ્યાયમાં સરસ રીતે જોઈ ગયા હતા. બધા આપણા શાસ્ત્રો પુરાણમાં બી કઈ જગ્યાએ બધાનો સંદર્ભ આપણને મેળવેલો છે. એવું નથી કે આપણે આ ક્રિએટ કરેલું છે. દરેક જગ્યાએ શાસ્ત્રોમાં બી આનો સંદર્ભ છે કે હરિનામનો જપ કરવો એ જ એકમાત્ર રસ્તો છે. એના સિવાય બીજો કોઈ રસ્તો છે જ નહીં ભગવાનની પ્રાપ્તિ કરવા માટે કલયુગમાં. તો હવે આપણે આગળ વધીએ આ ચીજને બેકગ્રાઉન્ડમાં માઇન્ડમાં રાખીને કે આપણે ભગવાન જ્યારે અર્જુન પહેલો પ્રશ્ન પૂછે છે આ અધ્યાયમાં, ઓપનિંગ ક્વેશ્ચન જે છે એ ક્વેશ્ચન ક્યાંથી આવે? પેલા આપણે પ્રશ્ન જોઈ લઈએ શું છે અર્જુનનો. અર્જુને પૂછ્યું, જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે, એટલે કે કન્ટિન્યુઅસ ભગવાનની ભક્તિમય સેવામાં ને એમાં બિઝી રહે છે, એક્ટિવ રહે છે, પૂરેપૂરો તત્પર છે. અથવા જેવો અવ્યક્ત એટલે કે લાઇટના રૂપમાં, જ્યોતિના રૂપમાં, પ્રકાશના રૂપમાં, શક્તિના રૂપમાં, એનર્જી રૂપમાં એટલે કે ઇમ્પર્સનલ ફોર્મ, અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. એટલે કે 2 ટાઈપના ભક્તને બારામાં અર્જુન પૂછે છે. આ બેમાંથી કોને વધારે પૂર્ણ અથવા સિદ્ધ માનવો? હવે જે લોકો છે ને આને કહીએ છીએ કે આપણે નિરાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરવી, ભગવાનની સ્તુતિ કરવી, અર્ચના કરવી, પ્રાર્થના કરવી અને એના દ્વારા ભગવાનને પ્રાપ્તિ કરવાની. આપણે કહી શકીએ કે એમાં છે ને થોડીક સી આપણે કમી છે. કારણ કે દરેક શક્તિ હોય છે, શક્તિની પાછળ એક શક્તિમાન હોય છે.
તો એ શક્તિમાન કોણ છે? માની લે આપણે માની લીધો કે આ ઠીક છે, આ જે આત્મા જે છે, લાઇટ છે, એનર્જી, એ પણ ભગવાનનો જ એક રૂપ છે, પણ એની પાછળ બી તો એક શક્તિમાન છે ને. એ શક્તિમાન ભગવાન છે. જેમ કે દાખલા તરીકે હું તમને કહું કે આજે માની લો આપણે કહીએ છીએ કે ભાઈ ગવર્મેન્ટનું ડિસિઝન છે આ. અરે ભાઈ ગવર્મેન્ટમાં બી તો કોઈ વ્યક્તિ જ બેઠી છે ને. આપોઆપ કઈ રોબોટિક ને બધું તો નથી થઈ જતું કે રોબોટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવી ગઈ કે એને એક નિર્ણય લઈ લીધો અને બધા ઉપર લાગુ પડી ગયો. બધાને મ્યુટ કરેલા છે ને. ઓકે. કે ભાઈ એવી રીતે તો કોઈ નિર્ણય નથી આવી ગયો. ગવર્મેન્ટમાં બી કોઈ માણસો બેઠા છે અથવા માણસોનું સમૂહ બેઠું છે જે લોકો મળીને અથવા કોઈ એકલો સહિયારો નિયમ લે છે. આ રીતે છે. આજે જેમ કે આપણે કહીએ ભાઈ કોર્ટનું ડિસિઝન આવી ગયું, તો ભાઈ કોર્ટે થોડીને ડિસિઝન આપ્યું છે. કોર્ટમાં બી જે ન્યાયાધીશ બેઠો છે, જે સર્વોચ્ચ ન્યાયાલય છે, એને ડિસિઝન આપ્યું છે. એ પણ તો વ્યક્તિના રૂપમાં જ છે અને એ પોતે બધી આર્ગ્યુમેન્ટ ને બધું સાંભળીને પછી પોતાનું ડિસિઝન આપે છે. એટલા માટે આપણે કહી શકીએ કે ન્યાયાધીશનું ડિસિઝન છે એ આ કોર્ટ દ્વારા અપાયેલું છે. એ રીતે કહીએ તો બહુ સરસ રીતે આપણે કીધેલું કહેવાય. એવી જ રીતે જેમ આપણે આ શક્તિને રિપ્રેઝન્ટ કરીએ છીએ, શક્તિ વાળામાં કહીએ છીએ, તો એની પાછળ બી તો કોઈ શક્તિમાન છે જ ને. એ શક્તિમાન કોણ છે? તો કે ભગવાન પોતે છે. એટલે જ્યારે આપણે ઈ લેવલ સુધી પહોંચીએ ત્યારે જ એને આપણું કમ્પ્લીટ થયેલું ગણાય. તો આ રીતે અર્જુન પૂછે છે કે આ પ્રશ્ન, હવે આ પ્રશ્ન ક્યાંથી આવ્યો? આપણે જોઈએ કે 11મા અધ્યાયમાં છેલ્લા 2 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પુરુષ વર્ડ યુઝ કરે છે. અને મેં પણ ત્યારે એ વર્ડને સ્ટ્રેસ કરીને સમજાવ્યું હતું કે ભાઈ આ શરીર રૂપ છે, પુરુષ રૂપ છે, જે બીજા રૂપ છે. આ રીતે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે જે મારા પુરુષ રૂપની પર સરસ મજાની ભક્તિ કરે છે એને હું પ્રાપ્ત થાઉં છું અને એ મારો પ્રિય છે. હવે એ સાંભળ્યા પછી અર્જુનના મનમાં પ્રશ્ન થાય છે કે ભાઈ જે નિરાકાર ભક્તિ કરતા હોય એ લોકોની શું અવસ્થા, અને જે લોકો સાકાર ભક્તિ કરે છે એટલે કે ભગવાનના રૂપને ભક્તિ કરે છે, ભગવાનના દેહધારી રૂપને ભક્તિ કરે છે, આ બેમાં કોણ વધારે સારો? એટલે કે ડેફિનેટલી કોઈને બી પ્રશ્ન થાય કે આ બેમાં કમ્પેરિઝન જો કરીએ તો એ કોણ વધારે સારો? આ રીતે અર્જુન પ્રશ્ન પૂછે છે અને એના પ્રશ્નનો જે સોર્સ હતો એ પાછલા અધ્યાયના છેલ્લા 2 શ્લોકમાંથી જ નીકળે છે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ શું જવાબ આપે છે. તો આપણે પેલા શક્તિ રૂપે જોયું, તો શક્તિના પાછળ શક્તિમાન કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. તો બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. આ અધ્યાય બહુ નાનો છે, આમાં ફક્ત 20 શ્લોકા છે અને એક રીતે જોવા જઈએ ને તો ઘણા લોકોના અને ઇન્ક્લુડિંગ મારો બી આ બહુ જ પ્રિય અધ્યાય છે, બહુ જ મનગમતો અધ્યાય છે અને બહુ વાલો અધ્યાય છે. શું કામ? એનું બી રીઝન કહું આપને. કારણ આ અધ્યાયમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને સીધું ડાયરેક્ટલી કહે છે કે ભાઈ તમારે શું કરવાનું. આપણે 11 અધ્યાય સુધી જે કાંઈ પણ જ્ઞાન મેળવ્યું બધું ભગવાનના બારામાં જાણ્યા, આત્માના બારામાં જાણ્યા, આપણે શરીર નથી આત્મા છે એ બધું જાણ્યું, આત્માના લક્ષણ જાણ્યા, ભગવાનની વિભૂતિઓ જાણી, ભગવાનની શક્તિઓ જાણી, ભગવાનનું ઐશ્વર્ય જાણ્યું. એ બધું જાણીને બી આપણે અલ્ટિમેટલી કરવાનું શું? તો ભગવાન શ્રી કૃષ્ણ છે ને આપણને આ અધ્યાયમાં એકદમ ડાયરેક્ટ એકદમ એક્શન પોઈન્ટ આપી દે છે કે આ ચીજ કરો તમે. તો એ આપણા માટે બહુ સારું, કારણ કે આ બધું જે નોલેજ મેળવ્યા પછી જે નોલેજને આપણે એપ્લાય ન કરીએ તો એ નોલેજ નકામું. નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ. એવી જ રીતે આ અધ્યાય બહુ ઘણા લોકોનો પ્રિય છે કે ભાઈ આમાં ભગવાન શ્રી કૃષ્ણ ડાયરેક્ટલી કહે છે એકદમ સીધા સરળ શબ્દમાં કે તારાથી આ થાય તો કર, આ ન થાય તો આ કર, આ ન થાય તો આ કર. એવી રીતે ટોટલ એકદમ આખો એક્શન પ્લાન આપણને સામે રાખી દે છે. તો આપણે સરસ રીતે સમજશું એને કે આ કેવી રીતે છે. પેલા ભગવાન શ્રી કૃષ્ણનો જે ઉત્તર છે આપણે જોઈ લઈએ. બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે. સાકાર રૂપમાં એટલે કે દેહધારી રૂપમાં, પુરુષ રૂપમાં, દ્વિભુજા રૂપમાં, અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. એકદમ ચોખ્ખો ચટ જવાબ આપી દીધો ભગવાન શ્રી કૃષ્ણે. કાંઈ કિંતુ પરંતુ નહીં કે કાંઈ વિચાર્યા કર્યા નહીં કે મને વિચારવા દે, થોડો ટાઈમ આપ, કેમ કાંઈ નહીં. જેવો પ્રશ્ન પૂછ્યો તરત ને તરત એકદમ સીધા સરળ જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું, જે મારી સાકાર રૂપમાં ભક્તિ કરે છે, પૂજા કરે છે, અર્ચના કરે છે, એ પરમ સિદ્ધ છે. હવે ડેફિનેટલી બીજી બાજુ બી સમજાવવું જોઈએ કે બીજી બાજુ શું થાય છે કે ભાઈ જે નિરાકાર રૂપમાં ભક્તિ કરે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અને શ્લોકમાં એ બી સમજાવે છે. પરંતુ જે લોકો એટલે કે જે લોકો નિરાકાર રૂપને ભજે છે, આપણી ઇન્દ્રિયોને વશમાં કરીને, એટલે કે પૂરેપૂરી રીતે પોતાની ઇન્દ્રિયોને કાબુમાં લીધેલી છે, ઇન્દ્રિયોને વશમાં કરેલી છે, એના વિષયો પર પોતે કાબુ મેળવેલો છે, એના મન ઉપર કાબુ મેળવેલો છે, તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને, એટલે કે બધા પ્રાણીઓ પ્રત્યે સંભાવ રાખે છે. પરમ સત્યની, પરમ સત્ય એટલે કોણ? તો કે પરમાત્મા એટલે નિરાકાર. નિરાકારની કલ્પના અંતર્ગત એ અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે.
કે જે ઇન્દ્રિયોની અનુભૂતિના પરે છે. હવે ડેફિનેટલી જ્યારે પૂરેપૂરું મન અને ઇન્દ્રિયો પોતાના વશમાં આવી જાય ત્યારે જેને આપણને અંદરથી આ અનુભૂતિ થાય. જે મેડિટેશન કરતા હોય ને એને બહુ સરસ રીતે ખબર પડે કે આ કેવી રીતે આપણને અનુભૂતિ થાય છે. એટલે બધી આપણી ઇન્દ્રિયો એનાથી ઉપર પરે છે, સર્વવ્યાપી છે, અકલ્પનીય છે, અપરિવર્તનશીલ છે. આ બધા ભગવાન શ્રી કૃષ્ણના કેરેક્ટરિસ્ટિક્સ છે કે બધી જગ્યાએ વાપત છે અને કલ્પનીય આપણે કરી ન શકીએ, અપરિવર્તનશીલ છે, અચલ તથા ધ્રુવ છે. તેઓ સર્વના કલ્યાણમાં પરોવેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. એટલે આટલી મોટી પ્રોસેસ કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણને પણ વર્ણવતા બી કેટલું લાંબુ લાગ્યું. ઓલા શ્લોકમાં કેટલું સરળતાથી કહી દીધું કે આટલી સરસ રીતે ભક્તિ કરે મારા સાકાર રૂપને તો હું પૂર્ણ રીતે એને સિદ્ધ થાવ છું, પ્રાપ્ત થાવ છું. અને આ ભાવમાં ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ આખું વર્ણવવું પડ્યું. તો ત્રીજા અને શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ રીતે પણ જે નિરાકાર રૂપમાં ભક્તિ કરે છે અને આટલી હાઈએસ્ટ લેવલનું એનું મેડિટેશન ને ધ્યાન જે હોય છે, પોતાની ઇન્દ્રિયોને બધાને કંટ્રોલ કરીને અંતે તો મને પ્રાપ્ત કરે જ છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એની પણ સ્થિતિ સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કમ્પેર કરશે કે શું વધારે સારું છે, શું ઇઝી છે અને શું પ્રેક્ટિકલ છે. તો 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિરાકાર સ્વરૂપે પ્રત્યે આસક્ત હોય છે, એટલે એ લોકોને શું છે, એક એનર્જી લાઇટ રૂપમાં એમાં વધારે એટ્રેક્ટેડ છે અને એને પૂજવાની એની ઈચ્છા થાય છે, એટલે કે એમાં આસક્ત છે. તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કહે છે કે આ બે ચીજમાં આ લોકોને બહુ કષ્ટદાયક હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રોમાં પ્રગતિ સાધવી તે હંમેશા દુષ્કર હોય છે. ઇનડાયરેક્ટલી એનું રીઝન બી આપે છે. શું કામે શું રીઝન છે? તો કે આ જે દેહધારી છે ને, આપણું શરીર જે છે ને, એ જ આપણી પરમાત્માની નિરાકાર રૂપમાં ભક્તિ કરવામાં, સાધના કરવામાં વચ્ચે આવે છે. જ્યારે પણ આપણે ભગવાનની સ્તુતિ કરવા બેસીએ કે એનું ધ્યાન કરવા બેસીએ, મનન કરવા બેસીએ, ઇન્દ્રિયો પર કાબુ મેળવવા બેસીએ, ત્યારે આપણું જે શરીર છે એ જ બેની વચ્ચે આવીને ઉભું રહે છે. અને એ આપણને ઓળંગવું એને બહુ જ મુશ્કેલ છે. એ શરીરમાં બધું આવી ગયું, આપણે ઇન્દ્રિયો આવી ગયું, આપણું મન આવી ગઈ, આપણી બુદ્ધિ આવી ગઈ, ઇન્દ્રિયોના વિષયો આવી ગયા, ભૌતિક દુનિયા આવી ગઈ, ભૌતિક દુનિયાના જે 3 ગુણો છે એને ઓળંગવા આવી ગયા. કેટલી બધી ચીજને આપણે જયારે એને સરપાસ કરીએ, ઓવરટેક કરીએ, એને ઓળંગીએ, ત્યારે જઈને આપણે લેવલ ઉપર પહોંચીએ. અને લેવલ ઉપર પહોંચ્યા પછી બી એમાં એડવાન્સ કરીએ, ત્યારે જઈને આપણને ભગવાનની નિરાકાર રૂપમાં આપણને અંદરથી અનુભૂતિ થાય અને આપણને અંતરાત્મામાં દેખાય. તો આ તો બહુ જ ડિફિકલ્ટી છે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 6ઠા અને 7મા શ્લોકમાં શું કહે છે. પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો છું. એટલે જે કે ઇન્સ્ટન્ટ રિઝલ્ટ, આમ જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ પેલા આખું સરસ રીતે ડિસ્ક્રાઇબ કરે છે, સમજાવે છે, એનું કારણ બતાવે છે કે શું કામે ડિફિકલ્ટ છે, શું કામે પ્રોબ્લેમેટિક છે, એમાં શું શું વિઘ્નો આવી શકે છે અને કેટલું આક્રોચિત છે. અને આ બાજુ જે છે ભક્તને દર્શાવવા માટે કહે છે કે આ રીતે જે માણસ બધા પ્રત્યે સમત્વ ભાવ રાખે છે, પોતાના કર્મો મને અર્પિત કરે છે, કર્મફળનો ત્યાગ કરે છે અને સેવામાં લાગેલો રહે છે, ભક્તિમાં લાગેલો રહે છે, એને હું તત્કાળ ઉદ્ધાર કરું છું અને એને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી તરત એને ઉચકી લઉં છું. અહીંયા એ પ્રમાણેનો એક સિમ્બોલિક ફોટો છે. ભગવાન શ્રી કૃષ્ણ આવે છે અને આપણે જે ભૌતિક દુનિયામાં આપણે જે સાગરના જે હિલોડા આવતા હોય ને, બધા મોજા આવતા હોય, આવે છે જાય છે, આવે છે જાય છે, એવી રીતે આપણે આખી જેમ જિંદગી કાઢતા હોઈએ. પણ જો આપણે ભક્તિ માર્ગમાં એવી રીતે સરસ રૂપે ભગવાનની કરવા માંડીએ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણની આંગળી પકડીને આપણનો ઉદ્ધાર કરવા માટે હંમેશા તત્પર જ છે, હંમેશા ઉભા જ છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે કહે છે, એમનો જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાવ છું. હવે ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકથી છે ને 12મા શ્લોક સુધી ભક્તના ક્યાં ક્યાં લેવલ છે એ ડિસ્ક્રાઇબ કરશે. અને આ ચીજ જે છે ને એકદમ મેઇન બ્યુટી પોઈન્ટ છે આ અધ્યાયનો. જેમ મેં કીધું ને, આખો એક્શન પ્લાન અને વોટ ટુ ડુ અથવા તો એક્શન પોઈન્ટ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સૂચવે છે. કારણ કે કલયુગમાં આપણે જાણી ગયા, હવે આટલું સમજ્યા પછી તો ડેફિનેટલી બધી ચીજ કરવી તો આપણા માટે બહુ જ પ્રેક્ટિકલી પોસિબલ જ નથી. આપણા માટે શું રહ્યું? ભગવાનનું નામ જપવાનું અને ભગવાનની ભક્તિ કરવાની અને ભગવાનની સેવા કરવાની. તો હવે એમાં બી ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ લેવલ સૂચવે છે. હવે આપણે 8મા શ્લોકથી 12મા શ્લોકમાં જાણશું આપણે કે અલગ અલગ લેવલ ક્યાં છે. ભગવાન શ્રી કૃષ્ણ છે ને સૌથી ઉપરથી શરૂઆત કરે છે. આપણે ફર્સ્ટ લેવલ જઈએ, ટોપ મોસ્ટ લેવલ. તો 8મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં ચિત્તને
સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને જે સૌથી ફર્સ્ટ લેવલ છે ને અનન્ય ભક્તિનો ડિસ્ક્રાઇબ કરે છે, ટોપ મોસ્ટ લેવલ, કે કન્ટિન્યુઅસ તું મારું ચિંતન કર, મારામાં તારું મન પરાયણ કર, મારી સેવા કર, મારી ભક્તિ કર, તારી બુદ્ધિ બી જે છે એ બધીને બી વિચલિત થયા વગર મારામાં જ તું રોકી દે. એમની કે આ કેમ થયું, ઓલું કેમ થયું, આ કેમ ન થયું, આ કેમ ન થયું, આ વધારે થવું જોઈએ, આ ઓછું થવું જોઈએ, એવું બધું કાંઈ કર્યા વગર, કોઈ આર્ગ્યુમેન્ટ નહીં, કોઈ લોજિક નહીં, કોઈ કન્ફ્યુઝન નહીં, કોઈ ડાઉટ નહીં, સંપૂર્ણ રીતે મારામાં જ તું કેન્દ્રિત કર અને તો એ રીતે કરીશ તો તું હંમેશા મારામાં જ નિવાસ કરીશ. એટલે કે ભગવાનની સાથે જ રહેવા આપણને મળશે કૃષ્ણ લોકમાં અથવા વૈકુંઠ લોકમાં, અને એમાં કોઈ સંદેહ નથી. ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે સમજાવે છે. અહીંયા આપણે જોશું કે આ એક જાતનો વૈકુંઠ લોક અને કૃષ્ણ લોકનો ફોટો છે, જેમાં બધા ભગવાનના ભક્તો જે છે એ ભગવાનની સાથે સવારથી સાંજ સુધી બસ ખાલી આનંદ આનંદ આનંદ, આપણે કહીએ ને સત્ય ચિત્ત આનંદ, જે આત્માનો સ્વભાવ છે, આત્માને શું જોવે છે? આનંદ જ જોવે છે. તો ભગવાનની ભક્તિમાં જેને અને સેવામાં જેને સૌથી એકદમ પરમ આનંદ મળે છે. તો આ એકદમ થઈ ગયું ટોપ મોસ્ટ લેવલની ભક્તિ. પછી આપણે જોઈએ હવે ભગવાન શ્રી કૃષ્ણ આસ્તે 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 નીચે ઉતરશે. પછી શું કે છે? હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું મારામાં ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે તો, એટલે કે સિચ્યુએશન બી બતાવે છે, એટલા જ માટે આસ્તે આસ્તે નીચે ઉતરે છે ભગવાન અને લેવલ દેખાડે છે ભક્તોના અને કેવી રીતે ભક્તિ કરવી. જો આવી રીતે તું ભક્તિ ન કરી શકતો તો શું? તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર, એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. હવે ભક્તિના વિધિ વિધાનોનું પાલન શું? એટલે કે જેમ કે આપણે સવારે ઉઠીએ અને સવારથી ઉઠીને આપણે સૌથી પહેલા ભગવાનને આપણે થેન્ક્સ કહીએ, અને આખા દિવસમાં જેમ 8 દર્શન હોય, સવારે નાહી ધોઈને આપણે સૌથી પહેલા હોય મંગળાના દર્શન, ભગવાનને જઈને પહેલા આપણે થેન્ક્સ કહીએ કે ભાઈ ભગવાન આજનો દિવસ જોઉં છું એના માટે થેન્ક્સ છે અને કૃપા છે આપની. પછી ભગવાન એ થયા મંગળાના દર્શન. પછી શૃંગારના દર્શન હોય, ભગવાન પોતે નાહી ધોઈને તૈયાર થઈને એકદમ બેસી અને આપણને દર્શન આપે, એ ત્યાં શૃંગારના દર્શન આપણે કરીએ. અને તૈયાર થયા પછી ભગવાન શું કરે? તો કે ભાઈ પોતાના મિત્રો સાથે અને ગાયો સાથે બધાને ગાયો ચરાવવા જાય અને રમવા જાય. અને પછી પાછા આવે ત્યારે એ થયા ગ્વાલના દર્શન, એટલે કે ત્રીજા દર્શન ગ્વાલના દર્શન આપણે કરીએ. અને ત્યાંથી આવ્યા પછી થાકેલા પાકેલા હોય એટલે ફ્રેશ થઈને જમવા બેસે, એટલે કે પછી થયા આપણા રાજભોગના દર્શન. ચોથા દર્શન ઈ થયા. રાજભોગના દર્શન કરીને પછી ભગવાન આરામ કરે, સુઈ જાય અને પછી ઉઠે, એટલે કે ઉત્થાપન. પાછા આપણે બપોર પછી આપણે ઉત્થાપનના દર્શન કરીએ, ઉઠેલા જોઈએ ભગવાનને, અને ઉઠીને પાછા થોડો ઘણો નાસ્તો કરે જેમ આપણે કરીએ એ પ્રમાણે, તો એ જે એને કહેવાય ભોગ, એટલે પાછા ભોગના દર્શન કરીએ આપણે. અને ભોગના દર્શન કરીને પાછું સંધ્યા કાળે ભગવાન શ્રી કૃષ્ણ એમના બધા મિત્રો સાથે રમવા જાય અને રમીને પાછા આવે, અને ત્યારે આપણે એને કહીએ સંધ્યાના દર્શન, એટલે કે સંધ્યા આરતી જે હોય ઈ. અને પછી લાસ્ટમાં દર્શન જે હોય શયન આધાર દર્શન, એટલે કે સુતા પહેલા પછી પાછું ફરીથી આપણે ભગવાનને થેન્ક્સ કહેવાનું કે ભાઈ આ રીતે ભગવાનની સ્તુતિ કરવાની અને આપણે સુઈ જવાનું, અને એ રીતે ભગવાન બી પોતે સુઈ જાય. તો આ રીતેથી આપણે 8 દર્શન, શ્રૃંગાર, મંગલા, શ્રૃંગાર, પછી આપણે ગ્વાલ, રાજભોગ, ભોગ, ઉત્થાપન, ભોગ, પછી સંધ્યા અને શયન. ઘણી જગ્યાએ શું છે, કોક ટાઈમમાં જેમ કે શિયાળા કે ટાઈમમાં સંધ્યા અને શયનના દર્શન કમ્બાઇન્ડ થઈ જાય છે, તો 7 દર્શન જ હોય છે. તો આ રીતે આપણે ભગવાનના 8 દર્શન કરીએ. 8 દર્શન કરીને આપણે ભગવાનને સવારના પૂરમાં ભોગ લગાવીએ, આપણા જે ઠાકોરજી હોય એને એની આપણે સરસ મજાની સ્તુતિ અર્ચના કરીએ. પછી કોઈ આપણે પાઠ કરતા હોઈએ ઈ કરીએ આપણે. બપોરના ભાગમાં કોઈ એવું પ્રવચન કે હોય ઈ કરીએ આપણે. અત્યારના સવારના પૂરમાં જેમ તમે આ ભગવદ્ ગીતાનો કોર્સ એટેન્ડ કરો છો, એ પણ એક આપની ભક્તિ જ થઈ, એ પણ આ જ કેટેગરીમાં આવે. તો આ પણ એ સરસ રીતે ભગવાનનો આપણે જે કહે ને, આપણા ઘર બેઠા અત્યારે ગીતા આવી રહી છે, ઘર બેઠા આપણને ગંગા સ્નાન આપણે કરી રહ્યા છે. તો આ રીતે આપણે ભગવાનની પણ પ્રાર્થના કરી કહેવાય, અર્ચના કરી કહેવાય, એમની સ્તુતિ કરી કહેવાય, અને એમનું આપણે ધ્યાન કર્યું કહેવાય, પઠન કર્યું કહેવાય. કારણ કે ગીતા પઠનના બી આપણને બહુ સરસ પુણ્ય મળે છે. સવારે જેમ કે અત્યારે અડધી કલાક વહેલા જોઈન કરીને જે શ્લોકા રીડિંગ કરે છે, એ પણ એ ભક્તિમાં આવી ગયું. આ બધું એક આખી ભક્તિનો સરસ મજાનો પાર્ટ છે, અને એ આપણે રીતે કરીએ તો આ બધું થઈ ગયું વિધિ વિધાનોનું પાલન કરવું. એટલે કે આવી રીતે જે મારો માણસ ભક્તિ કરતો હોય અને વચ્ચેનો જે કાંઈ પણ ટાઈમ મળે એમાં આપણે બી આખી આજીવિકાની જે કાંઈ એક્ટિવિટી હોય એ બી આપણે કરતા હોઈએ, અને એ એક્ટિવિટી બી આપણે ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરીને કરીએ. તો આપણો આખો સરસ મજાનો દિવસ જાય, કોઈ માથાકૂટ નહીં, કોઈ ઝંઝટ નહીં, ઓલાએ શું કર્યું, આએ શું કર્યું,
કર્યું, આણે હું કર્યું, એ બધી કોઈ જાતની કઈ માથાકૂટ છોડી અને આખો સરસ મજાનો સવારથી સાંજ સુધી આપણો દિવસ ફર્સ્ટ ક્લાસ જાય, આપણું મન એકદમ પ્રફુલ્લિત રહે. અહીંયા પણ આપણે સત્યચિત્ત આનંદનો અનુભવ કરી શકીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બીજા સ્ટેપમાં કે આ ભગવાન જે મારી વિધિ વિધાનોનું પાલન કરે. હવે ભગવાન શ્રી કૃષ્ણ પાછા એક સ્ટેપ નીચે આવે છે. હવે શું કહે છે, જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરી ન શકે, એટલે દરેક જગ્યાએ એ રીતે કે છે આનો કર તો આ કર, આનો કર તો આનો કર. એટલું સરસ રીતે વર્ણવે છે ને એટલા સરસ એક્શન પોઈન્ટ બતાવે છે કે વાત પૂછો. કે તો પછી તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મો કરવાથી તું પણ પૂર્ણ અવસ્થા સિદ્ધને પ્રાપ્ત કરીશ. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ મારા માટે કર્મ કર. મારા માટે કર્મ કરવાનું એટલે કે શું કે નિષ્કામ કર્મયોગ. અહીંયા જેમ આપણે જોશો ત્રીજું લેવલ આવી ગયું, થર્ડ લેવલમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નિષ્કામ કર્મયોગ કરવાનો. આજે એક આપણે દ્રષ્ટાંત રૂપે લઈએ કે માની લો કોઈ જગ્યાએ મંદિરનું નિર્માણ થઈ રહ્યું હોય, અથવા એનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો હોય, અથવા એનું પુનઃનિર્માણ થયેલું હોય, કંઈ બી થતું હોય રિનોવેશન કે એવું કાંઈ. જેમ કે આપણે અત્યારે આજે આપણે ઇસ્કોન મંગલુરુનો આપણે આ જે નમનીતા દાસ પ્રભુજીનો આજે ઇનિશિયેટિવ છે, એમનું જે આખું આયોજન છે એનો આપણે લાભ લઈએ છીએ અને આખું ભગવદ ગીતાના કોર્સીસને બધા અટેન્ડ કરીએ છીએ. 18મો આ બેચ ચાલે છે. તો માની લો આ કામમાં બી આપણે અલગ અલગ રીતે જોડાઈ શકીએ. તો આ બધું ભગવાનનું જ કામ છે. આજે જેમ કે ઘણા લોકો આમાં આપણે વોલ્યુન્ટિયર બનેલા છે, હું પોતે પણ એવી જ રીતે જોડાયેલો છું. મેં પણ જ્યારે સૌથી પહેલો બેચ જોઈન કર્યો ત્યારે આપની જેમ હું પણ આપની જેમ જ હતો. 18 અધ્યાય ક્લાસ અટેન્ડ કર્યા, ક્વિઝ સોલ્વ કરી, અને પછી પણ સર્ટિફિકેટ મળ્યું, અને પછી એડવાન્સ લેવલ નહીં જોઈન કર્યું. એડવાન્સ લેવલ જોઈન કર્યું ત્યારે પ્રભુજીએ કીધું કે ભાઈ મને વોલ્યુન્ટિયરને બધાની જરૂર છે. તો મેં કીધું ભાઈ ચાલો હું વોલ્યુન્ટિયર તરીકે જોડાવા રેડી છું. પછી મને સ્ટાર્ટિંગમાં બધું બીજું કામ આપતા હતા કે ભાઈ એક્સેલમાં બધાને મેસેજ મોકલવા અને આ ને તેને. તો ટેકનોલોજીને બધામાં મારી ફાવટ જરાક ઓછી છે, મને થોડું પબ્લિક સ્પીકિંગમાં એમાં મારી ફાવટ વધારે છે. તો મેં પ્રભુજીને કીધું આ કામ જે મને તમે આપ્યું છે એ પણ હું કરીશ, એમાંથી પણ મને શીખવા મળશે, પણ આ મારી એક્સપર્ટાઇઝ છે. જો તમે મને એમાં કામ આપી શકો તો હું વધારે સરસ રીતે કરી શકીશ. એ ક્લાસીસમાં બધું ડિસ્કસ થયું અને ભગવાન પછી પ્રભુજીએ કીધું કે ઠીક છે તમારી એક્સપર્ટાઇઝ છે તો આ પરમ દિવસથી કિડ્સનો બેચ શરૂ થવાનો છે, તમે એ ક્લાસ શરૂ કરી દો. મારી પાસે કોઈ મટીરિયલ નહીં, કાંઈ નહીં, પણ મેં એ ચેલેન્જ સ્વીકારી. મેં તો હા ઠીક છે હું લઈ લઈશ. તો મેં તો બધું મને મટીરિયલ ને બધું ક્યાંથી મળશે? તો કે તમે ચિંતા ન કરો, તમારો તો ત્યાં તો સાંજનો ટાઈમ થશે, અહીંયા સવાર થશે, એટલે બધું આગલે દિવસે સાંજ થશે. તો કે હા ઠીક છે, ત્યાં સુધી હું તમને બધું મટીરિયલ મોકલાવી દઈશ. 3 કલાક પહેલા મને ખાલી મેલ મળ્યો અને મેલ પ્રમાણે મેં આખો ક્લાસ એટેન્ડ કર્યો અને કન્ડક્ટ કર્યા અને પછી કન્ટિન્યુઅસ ચાલે છે. તો આ રીતે પણ એ ભગવાનના કામમાં જ જોડાવાનું છે. માની લો અત્યારે જેમ કે બેંગ્લોરમાં પાછું એ લોકોને બહુ સરસ જમીન મળી ગઈ છે, લગભગ 1.5 એકરની, અને 15 કરોડનો એ લોકોનો આખું પ્રોજેક્ટ છે અને આખું નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. તો એમાં પણ આપણે કોઈ બી રીતે એમાં આપણે સહયોગ આપી શકીએ, આપણી મદદ આપી શકીએ. આ તો એક ખાલી કોર્સની વાત થઈ કે કોર્સમાં બી આપણે સરસ રીતે જોડાઈ શકીએ. આજે ઘણા લોકો જેમ કે તેજસ પ્રભુજી જે છે એ બધા જે છે, જેમ આપ ગ્રુપના એડમિન છે, એ બધા પણ આવી જ રીતે વોલ્યુન્ટિયરને તરીકે જોડાયેલા છે. એવી જ રીતે મેં પછી જ્યારથી કિડ્સના બેચ લીધા, પહેલા ઇંગ્લિશમાં લેતો, પછી જ્યારે ગુજરાતીની શરૂઆત કરી તો મેં પ્રભુજીને કીધું કે ગુજરાતી બેચમાં તો હું તમારે આરામથી લઈ શકીશ, મને કોઈ પ્રોબ્લેમ નથી. તો પ્રભુજીએ તરત કીધું કે ચાલો ગુજરાતી બેચ બી શરૂ કરીએ આપણે, અને લગભગ ત્રીજો કે ચોથો બેચ છે ગુજરાતીનો, એ પણ ચાલે છે. આપણે આમાં તે શું કહેવાય, મહેશ પ્રભુજી જે છે આ લગભગ 3જી વાર કરી રહ્યા છે. બીજા બી છે ઘણા લોકો રિપીટ કરી રહ્યા છે. અને જિગ્નેશ પ્રભુજી છે તો પહેલેથી જ દરેક ઓલામાં જોડાયેલા છે અને એ પણ બહુ સરસ કામ કરે છે. દરેક બધાને જ્યારે નવો બેચ શરૂ થતો હોય પોતાના હોસ્પિટલમાં બધાને જોડાવાની રિક્વેસ્ટ કરે છે અને મેસેજ સ્પ્રેડ કરે છે. તો આ બધી પણ ભગવાનની સેવા જ થઈ. અને આમાં કોઈ આપણને મટીરિયલ બેનિફિટ કાંઈ નથી, એક ચીજ પણ આપણને મળવાની નથી, પણ બસ આપણે સેવા કરવી છે. એટલે માટે તેને કહે છે નિષ્કામ કર્મયોગ. આ રીતે ભગવાનની સેવામાં જોડાવાનું. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તું મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મો કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. તો આ રીતે મેં આપને સમજાવ્યું કે અલગ અલગ રીતે આપણે ભગવાનના કાર્યમાં કેવી રીતે જોડાઈ શકીએ. આપ બી જ્યાં રહેતા હોય, જ્યાં બી આવે કોઈ કામ ચાલતા હોય, તેમાં તમે સરસ રીતે જોડાઈ શકો છો અને એ પણ આપને એનો લાભ મળી શકે છે. એવી જ રીતે જેમ કે ઇસ્કોનની અલગ અલગ મેમ્બરશિપ ને બધું છે, અલગ અલગ સેવા બી છે, શું હોય છે, પ્લસ શ્રીલા પ્રભુપાદાના ઘણા બધા બુકો ને બધું પુસ્તકો બી છે. જેમ કે આપણે શું કહેવાય, જિગ્નેશ પ્રભુજી જે સ્ટાર્ટિંગથી જોડાયેલા છે, એ પોતાના હોસ્પિટલમાં બધાને ઇનિશિયેટિવ તરીકે જે કોર્સમાં જોડાતા એ બધાને ભગવદ ગીતા ગિફ્ટ તરીકે આપી હતી એમણે. તો બહુ સારું કામ કહેવાય બધું.
તો આ રીતે આપણે સરસ રીતે એમાં જોડાઈ શકીએ છીએ. હવે પછી આવે છે ચોથું લેવલ. 3 ચીજ આપણે સમજી ગયા. ચોથા લેવલમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઈ જે છે સકામ કર્મ. માની લો કર્મફળની ઈચ્છાથી બી કરે છે કામ, તો પણ કેવી રીતે કરવાનું? જેમ કે પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય, એટલે કે નિષ્કામ કરવામાં બી એમાંથી અસમર્થ છે, મારી લો ઈ પણ નથી કરી શકતો, તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો અને આત્મસિદ્ધ થવાનો પ્રયત્ન કર. એટલે કે જે કાંઈ પણ તું કર્મ કરસ એમાં એટલીસ્ટ ફળની ઈચ્છા જે છે રાખસ તું, એને ત્યાગી દે. એટલે કર્મફળ ત્યાગ કર. કર્મનો ત્યાગ નહીં પણ કર્મફળ ત્યાગ કર. અને કર્મફળ ત્યાગ કરીને તું આસ્તે આસ્તે એનો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આત્મસિદ્ધ થવાનો પ્રયત્ન કર. હજી ભગવાન શ્રી કૃષ્ણ આને સારી ભક્તિ નથી બતાવતા, પણ શું કહે છે કે બીજું તું શરૂ બી કરીશ ને તોય આસ્તે આસ્તે તું ઉપરના લેવલમાં પહોંચી શકીશ. એ રીતે અમે સમજાવે છે. તો આ થઈ ગયો આપણે ચોથો લેવલ. પછી ભગવાન શ્રી કૃષ્ણ 5મો અને 6ઠો લેવલ લે છે કે જો તું અભ્યાસ અપનાવી ન શકે તો, એટલે કે એ રીતે બીજો કર્મફળનો ત્યાગ ન કરી શકે તો જ્ઞાનના અનુશીલનમાં પરોવાઈ જા. એટલે કે અહીંયા તમે ફોટો જોઈ શકશો, અલગ અલગ આપણા શાસ્ત્ર છે, ગીતા છે, વેદાસ છે, પુરાણ છે, ભાગવતમ છે, એમ જે કાંઈ પણ જે છે એ બધા જ્ઞાનના પુસ્તકોમાં તું એનું પઠન કર અને એમાં પરોવાઈ જા. જો કે પછી પાછું ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝિવ કહે છે, જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. એટલે કે ધ્યાન કરવું વધારે સારું છે. ખાલી ફક્ત જ્ઞાનના ચોપડા વાંચીને કોઈ મળવાનું નથી. પુસ્તકીય કીડો બનીને કાંઈ લાભ નથી. કારણ કે જ્ઞાન તો મેં જેમ સ્ટાર્ટિંગમાં જ કીધું આપણને, નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ. તો એ જ્ઞાન મેળવીને કરવાનું શું? અલ્ટિમેટલી તો આપણા ડસ્ટબિનમાં જ આ જાતની મોટી ડસ્ટબિન બની જાય છે. આપણે આ ડસ્ટબિનમાં નાખીને શું ફાયદો નથી? તો એના કરતા તો ધ્યાન કરવું સારું. ભલે થોડું થોડું બી ધ્યાન તો કરીશ, મન તો શાંત થશે સારું, ઇન્દ્રિયોને તો કંટ્રોલમાં કરવાનો ટ્રાય કરી શકીશ. એટલે કે ધ્યાન એના કરતા પણ શ્રેષ્ઠ છે. અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એટલે કે પાછા આપણે જે ઓલું 4th લેવલ હતું એ પ્રમાણે જો કર્મફળનો ત્યાગ કરતો તો સૌથી સારું. કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પ્રાપ્ત કરી શકે છે. એકવાર કામ કરી લીધું, ભાઈ ઠીક છે, જે થવું હશે ભગવાનની મરજી. તમે એની ફળની આશા છોડી દે ને તો તમને એટલી શાંતિ મળે ને અંદરથી, એ વાત જ ન પૂછો. જે મળ્યું એ ઠીક છે, ભગવાનની મરજી પ્રમાણે. આપણી મરજી પ્રમાણે મળ્યું તો સારું, ન મળ્યું તો ઓર સારું, કારણ કે ભગવાનની મરજી પ્રમાણે મળ્યું. અને ભગવાનની મરજી પ્રમાણે જે મળે હંમેશા સારું જોઈએ અને ઉત્તમ બી હોય, કારણ કે એ જ આપણે લાયક હોય એમ સમજવાનું. આપણે આવા ભાવનાથી જયારે આપણે કર્મ કરીએ અને કર્મફળનો ત્યાગ કરી દે, એટલી મને આમ શાંતિ મળે ને કે વાત ન પૂછો. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 8 થી લઈને 12 શ્લોકમાં અલગ અલગ આપણને એક્શન પોઈન્ટ કીધા, એક્શન પ્લાન સમજાવ્યો કે આ થાય તો આ કર, આ થાય ન થાય તો આ કર, આ ન થાય તો આ કર. અને એમાં આપણને કમ્પેરિઝન બી આપી દીધી ભગવાન શ્રી કૃષ્ણ કે સૌથી સારું આ છે, એનાથી સારું આ છે, એનાથી સારું આ છે, આ ન થાય તો આમ કરે, એવી રીતે. એટલા માટે કે બહુ જ સરસ અધ્યાય છે આપણે. તો આ અહીંયા એક સમરાઇઝ સ્લાઇડ છે. સૌથી મોટી અનન્ય ભક્તિ, પછી આપણે સાધના ભક્તિ, જે આપણે અલગ અલગ ભગવાનની વિધિ વિધાન જે પ્રમાણે છે આપણે ભક્તિ કરવાની. ત્યારબાદ આવે છે નિષ્કામ કર્મયોગ, પછી આવે છે કર્મફળનો ત્યાગ, સકામ કર્મ કરવાનો પણ કર્મફળનો ત્યાગ કરવાનો, આવે છે ધ્યાન, અને લાસ્ટમાં આવે છે જ્ઞાન. એટલે કે બધા શાસ્ત્રોનું આને બધાનું પઠન કરવું, પણ એ પઠન કરીને ગાર્બેજ ભેગો કરીને કોઈ ફાયદો નથી, કારણ કે એકદમ લાસ્ટ લેવલમાં છે. એ જ્ઞાનને બી આપણે એપ્લાય કરવું જોઈએ, તો જઈને આપણને કંઈક ફાયદો થાય. હવે છે ને ભગવાન શ્રી કૃષ્ણ લગભગ 18 શ્લોક સુધી, 12માંથી લઈને આપણે 13મા શ્લોકથી લઈને, એટલે કે 12મો અધ્યાયમાં 13મા શ્લોકથી લઈને 18 શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ ભક્તોના લક્ષણો એટલે કેરેક્ટરિસ્ટિક્સ અથવા ખાસિયત, અને ટોટલ 20 ખાસિયત જણાવે છે આ બધા શ્લોકમાં, કે મારો ભક્ત કેવો હોવો જોઈએ, કેવો ભક્ત અને આના લક્ષણ હોય, કેવી રીતે લોકો પોતાનું હલનચલન કરતા હોય, કેવી રીતે જીવન નિર્વાહ કરતા હોય, કેવો એ લોકોનો સ્વભાવ હોય, કેવો એ લોકોનો એટીટ્યુડ હોય, કેવી લોકોની કાર્ય કરવાની પદ્ધતિ હોય. આ બધા ચીજ છે ને 20 લક્ષણોમાં દર્શાવે છે. તો આપણે જોઈએ હવે 13મા 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, કોઈ જાતનો રાગ દ્વેષ કાંઈ નહીં, પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે. બધા જીવો પ્રત્યે સમત્વ ભાવ, મનુષ્ય પ્રત્યે બી સમત્વ ભાવ અને પ્રાણીઓ પ્રત્યે બી સમત્વ ભાવ, કારણ કે બધામાં એક જ આત્માના દર્શન કરે છે. જે પોતાને સ્વામી માનતું નથી, એટલે કે આ મેં કરી લીધું, હવે આ મારું છે, આ ઓલાનું નથી, આ તો મેં મેળવ્યું હતું, કોણ મારી પાસેથી લઈ જાય, એવું બધું નહીં. બધાનો સ્વામી કોને સમજે તો કે ભગવાન શ્રી કૃષ્ણને, અને ભોગતા પણ કોણ તો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે. મ્યુટ કરી દો. અચ્છા,
સ્વામી નથી સમજતો, એટલે કે આઈ ફિલિંગ કાંઈ નથી, પોતાનું જાતનો કોઈ ઈગો નથી કે કાંઈ નથી. તથા મિથ્યા અહંકાર એટલે કોઈ જાતનો અહંકાર નથી. અને જે સુખ તથા દુઃખમાં સંભાવ રહે છે, ઠીક છે, મળ્યું તો મળ્યું, ન મળ્યું તો મળ્યું. સુખ અને દુઃખ તેમ ઋતુઓની માફક, જેમ ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં આપણને સમજાવ્યું. હવે બધું ચીજ આપણે સમજી ગયા છો, એટલે કે હું બધાને સાઇટિંગ કરીશ કે આ ચીજમાં અત્યારે પણ આ સમજાવ્યું હતું, તો તમે બી રિકલેક્ટ કરી શકો છો. સુખ અને દુઃખ તો શું છે, ઋતુઓની માફક છે, આવે છે જાય છે એ રીતે. અને જે સહિષ્ણુતા છે, એટલે કે થોડો ઘણો સહન શક્તિ વાળો છે, સદા આત્મસંતુષ્ટ રહે છે, કે હંમેશા આત્માની સાથે જ એને સ્થિત રહે છે, બીજા કોઈની સાથે કઈ મતલબ જ નથી. આત્મ સંયમી છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ કરે છે. આવો ભક્ત મને બહુ પ્રિય છે. હંમેશા પોતાનો માર્ગથી જરાય વિચલિત નથી થતો, પોતાના દ્રઢ નિશ્ચયપૂર્વક માંડેલો રહે છે અને ભગવાનની સેવા અને ભક્તિમાં જ લાગેલો રહે છે. હવે હજી આગળ જોશું આપણે 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ભક્તોના ક્યાં ક્યાં વર્ણવે છે, બધા ખાસિયતો અથવા એમની જીવન પ્રણાલી. તો 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે કોઈને કષ્ટ આપતો નથી. શું કામે આપે કષ્ટ? કારણ કે જેમ પોતાની આત્મા છે એવી જ રીતે સામેની આત્મા છે. આજે ઈ આત્માને કષ્ટ આપશે તો પોતાને જ કષ્ટ મળવાનો છે. અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી. એટલે કે શું ભાઈ, સામે વાળો આવીને આપણને ગમે તે ગાળો બી આપી જાય ને તો આપણને કઈ ફરક ન પડવો જોઈએ, એવી રીતે. એટલે કે ભાઈ ઈ ઉગ્ર છે, ભાઈ ઈ ભૌતિક માયાની હેઠળમાં છે, ઈ પ્રમાણે એનું બિહેવિયર કરે છે. મને શું છે, ઓકે, એકદમ ન્યુટ્રલ શાંત રહે. જે સુખ તથા દુઃખમાં, એમાં ઓલામાં જોઈ ગયા ભય તથા ચિંતામાં, ભય તો એને હોતો જ નથી કોઈ જાતનો. કોઈ આપણે આવું સરસ રીતે આને સમજશું આગલા અધ્યાયમાં, કે જે ભગવાનનો સરસ મજાનો ભક્ત હોય છે ને એને કોઈ જાતનો ભય રહેતો નથી અને ચિંતા બી નથી હોતી. ચિંતામાં સંભાવ યુક્ત રહે છે, હંમેશા બેલેન્સ રહે, એવો એ ભક્ત મને બહુ પ્રિય છે. હવે અહીંયા એક નાનકડી સ્ટોરી છે, ભાગવતમમાંથી લેવામાં આવેલી છે, શ્રીમદ ભાગવતમમાંથી. એનો આપણે પેલા લઈ લે, પછી હું સ્ટોરી કહું છું સંક્ષિપ્તમાં. ભગવાન નારાયણની સર્વોચ્ચ વ્યક્તિત્વની ભક્તિ સેવામાં રોકાયેલા ભક્તો જીવનની કોઈ પણ સ્થિતિથી ક્યારેય ડરતા નથી. તેમના માટે સ્વર્ગીય ગ્રહો, મુક્તિ અને નરક ગ્રહો બધા એક સમાન છે. આવા ભક્તોને ફક્ત ભગવાનની સેવામાં જ રસ હોય છે. હવે આના સંદર્ભમાં જે કંઈ નાનકડી સ્ટોરી છે આપણે લઈએ. એક ચિત્રકેતુ કરીને હતા, જે ભગવાનના બહુ સરસ ભક્ત હતા અને ભગવાનની સાથે જ રહેતા હતા. જેમ ભગવાન શ્રી કૃષ્ણ મારી સાથે નિવાસ કરે છે. પહેલા સ્ટેપમાં આપણે જોઈ ગયા અનન્ય ભક્તિ વાળા કેટેગરીમાં ભગવાન કહે છે એ મારી સાથે નિવાસ કરે છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણ સાથે નિવાસ કરતા અને આરામથી લોકો ત્યાં ફરતા કરતા હોય, એન્જોય કરતા હોય, બધું કરતા હોય. તો એક દિવસ ચિત્રકેતુ પોતાના વિમાનમાં જે ઓલા સ્વર્ગીય વિમાન ને બધું હોય ને એવી રીતે વિમાનમાં ફરવા નીકળે છે. તો એ કૈલાસ પર્વત ઉપરથી આમ આંટો મારે છે. તો ત્યાં જોવે છે શંકર ભગવાન અને પાર્વતી માતા બધાને ભાગવતમનું જ્ઞાન દઈ રહ્યા હતા. પણ ચિત્રકેતુ થોડુંક અજીબ ટાઈપનું જોવે છે. ત્યાં તમે પણ જોજો, જરાક અજીબ ટાઈપની બેસવાની પોઝિશન જે છે ભગવાન શંકર ભગવાનની અને પાર્વતી માતાની. તો આ ચિત્રકેતુ જોવે છે ત્યાંથી અને એને જરા ઓડ લાગે છે કે આ ભગવાન શંકર ભગવાન અને પાર્વતી માતા આવી રીતે કેમ બેઠા છે? આ તો જરાક રોંગ મેસેજ આપે લોકોમાં, ભક્તોમાં, કે આવી રીતે કેમ બેઠા છે, કે ભાઈ પગ ઉપર પગ રાખીને અથવા ખોડામાં, સેમી ખોડામાં, એ રીતે આપણે. અને ઘણીવાર આપણે શું હોય, કેટલા સરસ રીતે આમ બિઝી થઈ ગયા, ઇન્વોલ્વ થઈ ગયા ને, કે આપણને પોતાને ખબર ન હોય કે આપણે કઈ પોઝિશનમાં બેઠા છે, કેવી રીતે બેઠા હોય. ઘણીવાર આપણા કપડા આમ તેમ થઈ ગયા હોય ને આપણને ખ્યાલ ન રહે. એટલે જેમ કે ઘણીવાર આપણે આમ એકદમ ટોટલ ઇન્વોલ્વ થઈ ગયા પણ અનાયાસે એવું થઈ જાય. તો એવી રીતે મને એમ કોઈના ઉપર આપણે જેમ ઘણી વાર કોઈકની વાતોમાં એટલા બિઝી થઈ જાય, આપણે બાજુમાં અરે આમ કરીને આમ, આપણને બાજુમાં ખબર નહીં કે ભાઈ બાજુમાં કોઈ મારી ઓપોઝિટ સેક્સના બેઠા છે તો આમ ન કરાય. પણ એ રીતે અચાનક થઈ જાય એવી રીતે ક્યારેક, કારણ કે આપણી વાતોમાં ને બધામાં જ એટલા સરસ રીતે ઇન્વોલ્વ થયેલા હોય. તો અહીંયા પણ ભગવાન શંકર અને પાર્વતી માતા જ્ઞાન દેવામાં જેટલા સરસ ભક્તો સાથે ઇન્વોલ્વ થઈ ગયા હતા. અને જરાક પગની મુવમેન્ટ આમ થઈને થાય છે. તો ચિત્રકેતુજી ત્યાં હસે છે અને કહે છે ભગવાન શંકરને કે તમે કેમ આમ બેઠા છો? આ તો ખરાબ મેસેજ આપી શકે, રોંગ મેસેજ આપી શકે, મિસગાઈડ કરી શકે. તો ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે પોતાને રિયલાઇઝ, ઓ આવી રીતે આમ બેઠો છું એવી રીતે, અને આમ હસીને ઓકે ઠીક છે આમ કરીને ઠીક થઈ જાય છે. પણ આ છે ને પાર્વતી માતાને નથી ગમતું. પાર્વતી માતા બહુ ક્રોધિત થઈ જાય છે કે તમે કેમ આવી રીતે આમ શંકર ભગવાનને કહી શકો, અમને લોકો ઉપર ટિપ્પણી કરી શકો અને આવી રીતે આમ કહી શકો. એટલે કે તરત ને તરત ત્યારે ચિત્રકેતુ મહારાજને ભક્તને શ્રાપ આપે છે કે જા તું રાક્ષસ બનીને જા ભૌતિક દુનિયામાં અને તારી સજા ભોગવવાનો. ત્યારે ચિત્રકેતુ જે ભગવાન સરસ મજાનો ભક્ત હતો, એટલે આ શ્લોકના સંદર્ભમાં શું કહે છે કે એને
કોઈ જાતનો ડર સ્થિતિથી ડરતા નથી અને તેમના માટે સ્વર્ગીય ગ્રહો, મુક્તિ અને નરક ગ્રહો બધા એક જ સમાન છે. ત્યારે કહે છે ઓકે પાર્વતી માતા, જેવી આપની આજ્ઞા. તમને ખોટું લાગ્યું એના માટે હું માફી ચાહું છું, પણ જેમ તમે કહેશો એમ તમારે થશે. અને પછી થોડા સમય માટે થાય છે અને પાછી એમની મુક્તિ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણના તો સરસ મજાના ભક્ત હતા અને ભગવાન શ્રી કૃષ્ણ પોતે આવીને પછી એને લઈ જાય છે. તો આ રીતે શ્રીમદ ભાગવતમના 6ઠા સ્કંદમાં 17મા અધ્યાયમાં 28મો શ્લોક આ રીતે વર્ણવેલો છે અને એના સંદર્ભમાં એક નાનકડી સ્ટોરી છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 16મા શ્લોકમાં શું કહે છે? હજી ભગવાન શ્રી કૃષ્ણ ભક્તોના જ કેરેક્ટરિસ્ટિક્સ ને લક્ષણો વર્ણવે છે. મારો એવો ભક્ત જે સામાન્ય કાર્યકલાપ પર આશ્રિત નથી, જે શુદ્ધ છે. શુદ્ધ ડેફિનેટલી હોય, કારણ કે રાગ, દ્વેષ, ક્રોધ બધું એના મનમાંથી વયું ગયું હોય, તો એ શુદ્ધ હોય. દક્ષ એટલે કે એકદમ સ્ટેબલ અને ફર્મ માઇન્ડ નો હોય. ચિંતા રહિત છે, સમસ્ત કષ્ટ રહિત છે અને કોઈ ફળને માટે પ્રયત્નશીલ નથી રહેતો, માટે અતિશય પ્રિય છે. હવે આવા ટાઈપના જે ભક્ત હોય ને, એ કોઈ પેલા તો ફળનો ત્યાગ જ કરી દીધો હોય, કોઈ કર્મફળની એની ઈચ્છા જ ન હોય અને કોઈ પણ એને આવીને ફોર્સફુલી બી ક્યાંય કરે ને તો પણ એ પોતે એક્સાઇટ ન થાય, એના પ્રમાણે પ્રેરિત થઈને એ જ કરવા માટે ન થઈ શકે. જેમ કે અહીંયા તમે જોજો, સુદામાજી અને એમનો પત્નીનો એક એક્ઝામ્પલ છે કે એમની પત્નીને ઘણી રિક્વેસ્ટ કરે છે કે તમે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાઓ, તમારા આટલા સરસ વૈભવશાળી મિત્ર છે, તમે એની ભક્તિ કરો છો, બધું કરો છો, તમને જરૂર મદદ કરશે. ત્યારે આ શું છે, પોતે સામેથી જાતા નથી અને જયારે ઘણું બધું એને ફોર્સફુલી કરવામાં આવે છે, કહેવામાં આવે છે, તો જાય છે અને ગયા પછી બી પોતે કઈ માંગતા કરતા નથી, પાછા એમને જ આવે છે. અને જયારે જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને, મારા ભક્તોની જરૂરિયાતો હું પૂરી પાડું છું અને એમની પાસે જે છે એનું રક્ષણ બી કરું છું, એ રીતે જયારે પાછા ફરે છે ત્યારે જઈને જોવે છે તો પોતાની આખી ઝૂંપડી મહેલમાં કન્વર્ટ થઈ ગઈ અને બધો વૈભવ ના અને તેને બધું આવી ગયું. પોતે એના માટે એટલે ને કોઈ ફળ માટે પ્રયત્નશીલ નથી કરતો, એટલે કે એક્સ્ટ્રા એફર્ટ નથી આપતો કે આ ફળ મળી જાય, ઓલું ફળ મળી જાય, એવી રીતે નહીં. પણ ભગવાનને પોતાને ખાલી ભક્તિ મારી અને ભગવાનને ખબર છે એ મને શું જોવે છે, આપમેળે આપી દેશે. તો આ રીતે આ શ્લોકના સંદર્ભમાં આ પિક્ચર છે અને આ એની પાછળનો હેતુ છે. હજી ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે 17મા શ્લોકમાં, જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી. એટલે કે આમ કે ને, ઘણા લોકો શું આમ છીછરા માઇન્ડ ના હોય, જરાક શું કઈ પૈસા કમાવી લીધા કે આમ ઘમંડ આવી જાય, અભિમાન આવી જાય, આમ કરી લીધું, એમ કરી લીધું, કે નાની મોટી કોઈ ડિગ્રી મેળવી લીધી, કોઈ સક્સેસ પ્રાપ્ત કરી લીધી, સફળતા મળી ગઈ, આમ એકદમ હર્ષ થઈ જાય. અને એ જ રીતે પાછું જેમ કે કઈક એવું નાનું મોટું દુઃખ આવે એટલે ફટાક આખું જેમ સ્પ્રિંગ આખી નીચે બેસે એવી રીતે તમારે એ તૂટી બી જાય. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ મોટો હર્ષ બી નથી પામતો અને શોક બી નથી કરતો, કારણ કે ન્યુટ્રલ માઇન્ડ રહે અથવા સ્ટેબલ માઇન્ડ રહે, સ્થિર રહે, સંભાવ રહે, બેલેન્સ કરીએ. જે પશ્ચાતાપ કરતો નથી અને કશું ઈચ્છતો નથી અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય છે. અહીંયા પણ જોજો, આ પ્રહલાદ મહારાજ છે, હિરણ્યકશ્યપજી એમના પિતા હતા. ઘણી બધી કોશિશ કરી, દરરોજ અલગ અલગ પ્રયત્નો દ્વારા એમને ઈજા પહોંચાડવાની અથવા એમને મારવાની, એમને કષ્ટ દેવાની ઘણી બધી કોશિશ કરી, પણ તો એ પ્રહલાદ મહારાજ એકદમ શાંત દિમાગે અને બેલેન્સ રીતે રહે છે. એને કોઈ જાતનું કઈ સુખ નથી કે દુઃખ નથી અને કોઈ જાતનો પશ્ચાતાપ નથી કે ભાઈ મારા પિતા થઈને મારા ઉપર આવી કામ કરે છે, આવો પશ્ચાતાપ નથી. પોતે બસ ભગવાનની ભક્તિમાં લીન છે અને જે થાય છે એ થાય છે અને કોઈ એનો વાળ બી વાંકો ન કરી શક્યું. આ રીતે અહીંયા એનો આપણે સ્ટોરી આપેલી છે. એટલે અહીંયા છે આપણે એક એક અલગ અલગ શ્લોકના સંદર્ભમાં અલગ અલગ સ્ટોરીને વર્ણવેલા છે કે જેથી કરીને આપણને દ્રઢ, જેને કે આમ આસ્થા, વિશ્વાસ અને બધો એકદમ નિશ્ચય થઈ જાય કે ના, આ બધું એકચ્યુઅલી ફેક્ટમાં થયેલું છે અને આવા ભક્તો બી હોય છે એકચ્યુઅલી. પછી 18મા અને 19મા શ્લોકમાં કહે છે, જે શત્રુઓ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે. હવે અહીંયા આપના પ્રત્યેક આપણે એક પ્રશ્ન થાય કે ભાઈ આવા ભક્તોને શત્રુઓ કોણ? તો કે જી ના, એ ભક્તને કોઈ શત્રુ નથી હોતા, પણ જો સામેવાળો વ્યક્તિ આમ ભક્તને શત્રુ સમજતો હોય એટલે એ રીતે સંબોધવા માટે કીધેલું છે કે જે શત્રુઓ તથા મિત્રો, એ રીતે કમ્પેરિઝન છે કે જે શત્રુઓ પોતે નથી અને પોતાના માટે ભક્ત માટે કોઈ શત્રુ કે મિત્ર કોઈ નથી, બધા સરખા છે, પણ સામેવાળા વ્યક્તિ માટે આ શત્રુ હોય કે આ મિત્ર હોય, એવી રીતે કે જે શત્રુઓ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે. હવે આ ભક્તને ખબર છે કે ઓલો માણસ મને શત્રુ સમજે છે તો પણ એની સાથે સમાન રીતે વર્તે, ભક્તને ખબર છે કે ઓલો માણસ મને મિત્ર સમજે છે તો પણ એની સાથે સમાન રીતે વર્તે. ક્યારે પણ એવું કોઈ ક્લેશ ઓફ ઇન્ટરેસ્ટ વાળું આવે
તો એ જે સાચું હોય એનો જ પક્ષ લે. એમ નહીં કે ભાઈ આ તો મને શત્રુ સમજે છે ને, હવે મને મોકો મળ્યો છે, ચાલ મને ચાન્સ મળ્યો છે, હવે હું પણ એને ઉડાવું, એવી રીતે એમ નહીં. આ રીતે પણ બધા રીતે સમાન રીતે વર્તે છે. જે માન તથા અપમાનમાં, કોઈ માન આપે કે અપમાન આપે કે કોઈ ગાળો આપીને વયો જાય, કઈ એને ફરક પડતો નથી. ઠંડી તથા ગરમીમાં, ઠંડી તથા ગરમીમાં નો મતલબ એમ કે એવી રીતે ફિઝિકલી રીતે નથી, પણ કોઈ માણસ કોઈ હોય ને કે ભાઈ બહુ જ એક્સાઇટેડ હોય, ઉગ્ર હોય, નાની નાની વાતોમાં ગુસ્સો થાય, એ રીતે બહુ ઉત્તેજિત માણસ હોય. અને કોઈક માણસ બહુ આમ ઓકે કુલ માઇન્ડેડ હોય, નરમ હોય અને બહુ આસ્તે આસ્તે સ્લોલી ગ્રેજ્યુઅલી રિસ્પોન્સ કરે, એવી રીતે એવા ટાઈપના માણસો, એટલે કે ઠંડી અને ગરમીમાં. સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકર્મીમાં, એટલે જે માન અને અપમાન જેવું થઈ ગયું, સંભાવયુક્ત રહે છે. જે દુસંગથી સદા અડગો રહે છે. દુસંગ એટલે શું? કે જે માણસ છે ને ભગવાનની ભક્તિમાં માનતો નથી, ભગવાનમાં માનતો નથી, જેને આ બધી ચીજનું જ્ઞાન નથી, અથવા જે એનાથી વિપરીત છે, એટલે કે આપણે કહી શકીએ ને કે અસુરો ટાઈપનો, અથવા જે નેગેટિવ ક્વોલિટીઝ વાળા માણસો, એવા માણસોથી હંમેશા પોતાને અળગો રાખે છે. કારણ કે એ લોકો બધા શું છે, ભગવાનની ભક્તિમાં એમાં માનતા નથી, એટલે એને ઈર્ષા કરે. આ જે માણસ એને કંઈ સમજાવવાની કોશિશ કરે તો એ માને નહીં, પાછું ડાળી દે, એવી ટાઈપથી. આ રીતે દુસંગથી સદા અડગો રહે છે, સદા મૌન ધારણ કરે છે. સદા મૌન ધારણ કરવાનો મતલબ શું? કે ભાઈ બને એટલું જરૂર પૂરતું બોલવાનું. આપણામાં કહેવત છે ને કે ભાઈ તોલી તોલીને બોલવાનું. મારે 4 શબ્દોથી કામ થઈ જતું હોય તો હું શું કામે 6 શબ્દ બોલું? બસ આવી રીતે સદા મૌન ધારણ કરે છે. અને કોઈ જાતમાં કોઈ આર્ગ્યુમેન્ટ નહીં, કોઈ ડિબેટ ટાઈપનું નહીં, કાંઈ નહીં. આવી રીતે પોતે ચૂપચાપ પોતાનામાં જ રહેતો હોય, આત્મસંયમી હોય. તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ માની રહે છે. ડેફિનેટલી જે મળ્યું એ પ્રમાણે આપણે આગળ જોઈએ. જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી. હવે આને જરાક સમજી લઈએ આપણે. નિવાસ માટે ઘરની પરવા કરતો નથી એટલે શું? કે ભાઈ પોતે જે જગ્યાએ રહીએ છે ને, ભાઈ મને તો આ ટાઈપનો ફ્લેટ જોઈએ, આ ટાઈપનું એટેચ બાથરૂમ જોઈએ, બાથરૂમમાં ફેસિલિટીઝ હોવી જોઈએ, આ ટાઈપનું આ રીતે હોવું જોઈએ, એવું બધું કાંઈ નહીં. અથવા તો માની લો કોઈ માણસ એને પોતાના ઘરે ઇન્વાઇટ કરે. આજે આપણે એક્ઝામ્પલ લઈએ કે લગ્ન પ્રસંગ છે, કે માની લો કોઈ એવું રિલીજીયસ સેરેમની કે ભાગવત સપ્તાહ બેસાડી કે કંઈ કર્યું અને આપણે લોકોને ઇન્વાઇટ કર્યા. તો લોકોને ઇન્વાઇટ કર્યા પેલા શું, એટલે સામેવાળો માણસ પેલા કન્ડિશન મૂકે, તમે ઉતારો ક્યાં આપવાના છો? ઘરે, ધર્મશાળામાં? મને નહીં ફાવે, મને તો આ 5 સ્ટાર હોટલ જોશે, આ હોટલ જોશે, આમ જોશે, તો હું આવીશ, નહીં તો મને એટલે આવી ટાઈપની કન્ડિશન્સ હોય. મને સાથે રહેવું નહીં ફાવે, મને કોમન બાથરૂમ નહીં ફાવે, મને એટેચ બાથ જોશે, એટલે આવી ટાઈપનું હોય. મને તો આમ જોશે, મને તો એમ જોશે, મારો ટુવાલ અલગ જોશે, મને આ બેસવાની જગ્યા અલગ જોશે, સુવાની જગ્યા અલગ જોશે, આવી રીતે બધા કન્ડિશન. ભાઈ કોઈએ આપણને સરસ રીતે ઇન્વાઇટ કર્યો તો જ્યાં જઈએ જેવી ચીજ હોય સગવડ પ્રમાણે આપણે કરી લેવાનું અને એ રીતે ચલાવી લેવાનું બધું. તો એ જ આપણું સંયમ કહેવાય. એ જ આપણું જેને કહે ને આપણે એક જાતની શક્તિ છે આપણે, કે ભાઈ આપણે બધાને આપણે એડજસ્ટ કરી શકીએ છીએ. એટલે એના માટે એ રીતે છે, જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી. એટલે કે જેમાં જેને નિવાસ આપે છે, જેવું ઘર હોય છે, એ બધામાં પોતે એડજસ્ટ થઈ જાય છે અને સરસ રીતે રહે છે. જે જ્ઞાનમાં દ્રઢ છે, જ્ઞાન એટલે આત્મજ્ઞાન નહીં, જે આપણે ઓલરેડી અત્યાર સુધી મેળવી ગયા છે બધું, અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. હવે અહીંયા આપણે બધા ભગવાનના સોરી, અહીંયા એક નાનકડી સ્ટોરી વિશે આપણી સ્ટોરી કહી દઉં આપને. અંબરીશ મહારાજની અહીંયા સ્ટોરી છે. અંબરીશ મહારાજ હતા, જે રાજા બી હતા અને ભગવાનના બહુ સરસ ભક્ત બી હતા. આમાંથી ઘણા બધા ગુણો એમનામાં હતા. તો અને આ દુર્વાસા ઋષિ છે. દુર્વાસા ઋષિ આપ સૌને ખબર હશે, પોતાના ગુસ્સા માટે બહુ ફેમસ હતા, કે જરાક નાની સરખી ભૂલ થઈ નથી અને મોકો ગોઈતો નથી અને તરત ને તરત શ્રાપ આપી દેતા. શ્રાપ માટે બહુ ફેમસ હતા. દુર્વાસા ઋષિનો ક્રોધ અને એના શ્રાપ એ માટે એ બહુ પ્રખ્યાત હતા. તો હવે આ બહુ મોટા ભક્ત હતા. હવે એને છે ને આની ઈર્ષ્યા થાય છે અંબરીશ મહારાજની, કારણ કે આ પણ ભગવાન શ્રી કૃષ્ણના એટલા જ મોટા ભક્ત હતા. હવે જેમ કીધું ને આપણે કે ભાઈ અલગ અલગ લક્ષણો હતા, પણ આનામાં થોડા ઘણા એવા લક્ષણ હતા કે ભાઈ જે ભક્તની આની સાથે ટેલી નહોતા થતા. અને અહીંયા અંબરીશ મહારાજમાં મોરલેસ એવા બધા લક્ષણ હતા. તો આમને આની ઈર્ષ્યા થાય છે. હવે એ શું કરે છે, એક દિવસ એમના મહેલમાં જાય છે. મહેલમાં જાય છે અને પછી કહે છે, ત્યારે અંબરીશ મહારાજ એને રિક્વેસ્ટ કરે છે કે તમે મારી સાથે ભોજન કરો. તો દુર્વાસા ઋષિ તો એની ટેસ્ટ કરવા જ માંગતા હતા. એ તો મોકાનું ત્યાં જોતા હતા અને કહે છે, હા ઠીક છે, હું કરીશ તારી સાથે. પેલા હું સ્નાન કરી આવું, ફ્રેશ થઈને આવું, ને ત્યાં સુધી તું ભોજન રેડી કર. હવે સ્નાન કરવા જાય છે, ત્યાં બહુ ઠરક વાર લગાડે છે અને સમય લગાડે છે. હવે એ દિવસ એવો હતો કે ભાઈ આગલે દિવસે એકાદશી હતી અને બીજે દિવસે આપણે એકાદશીનો જે ને આપણે ઉપવાસ તોડવાનો સમય હોય, એ સમયગાળામાં આપણે
એ આપણે ભોજન કે અથવા કંઈક બી અન્ન લઈ અને આપણે ઉપવાસ તોડવાનો હોય. તો એ સમય ચૂકતો જાય છે, સમય પસાર થતો જાય છે અને દુર્વાસા ઋષિ જાણી જોઈને જ મોડું કરે છે. તો એમના મહેલમાં જે બધા બ્રાહ્મણો ને બધા હતા એ લોકોને પૂછે છે કે ભાઈ આવા સમય હું શું કરું, મારે તો ઉપવાસ તોડવો બી જરૂરી છે અને મારા ઘરે મહેમાન છે, મેં એમને રિક્વેસ્ટ કરી છે તો એમને ભોજન કરાવ્યા પહેલા હું ભોજન તો ન લઈ શકું. તો પછી અહીંયા બધા બ્રાહ્મણોને પણ બહુ મોટો દુવિધા જેવો લાગે છે કે આ તો ભાઈ ધર્મ સંકટ થઈ ગયો, આમાં શું કરવું આવી રીતે. ત્યારે અમરીશ મહારાજ કહે છે, એક સોલ્યુશન આપે છે કે ભાઈ ઠીક છે, હું ખાલી અન્નનો આ જળનો એક ઘૂંટડો લઈ લઉં કે ભાઈ જેથી કરીને આપણે ખાધું બી ન કહેવાય અને જળ લીધું એટલે કે મારો ઉપવાસ બી તૂટી ગયો એવી રીતે. તો બધા બ્રાહ્મણોને બધા એગ્રી થાય છે કે હા ઠીક છે, તમે જળ તો લઈ શકો અને પણ એક ઘૂંટડો લેવામાં કોઈ વાંધો નથી, કારણ કે તમે કોઈ ખાધું તો નથી. એમને ભોજન આપ્યા પહેલા તમે કોઈ ભોજન ગ્રહણ નથી કર્યું, ખાલી પાણી લીધું, જળ લીધું. તો આ રીતે જળ લઈ લે છે, એક ઘૂંટડો લે. અને દુર્વાસા ઋષિને પોતાની શક્તિ પ્રમાણે આ બધું ખબર પડી જાય છે કે અમરીશ મહારાજે જળ ઓલરેડી પોતાના ગળામાં લઈ લીધું છે અને એનો ઉપવાસ જે છે એને એ રીતે તોડી લીધો છે. આવી અને તરત ગુસ્સો કરે છે કે તે આમ કર્યું, મને મહેમાન બોલાવીને આમ કરીને એમ કરીને બધું તમારે, કારણ કે એની ઈર્ષા હતી એ ટાઈપની ત્યારે. અને એ પછી અમરીશ મહારાજ કહે છે કે ઠીક છે, મારી ભૂલ થઈ, તમે જે મને સજા આપવા માંગતા હો તો આપી શકો છો, કારણ કે આ તો મોટા પરમ ભક્ત હતા. તો આ દુર્વાસા ઋષિ કહે છે હા તને સજા તો મળશે. તો ત્યારે ને ત્યારે એક દાનવને પ્રગટ કરે છે પોતાની શક્તિ દ્વારા, પોતાની દિવ્ય શક્તિઓ દ્વારા, અને એ દાનવને કહે છે કે તું અમરીશ મહારાજને નીકળી જાય અથવા તો એને જલાવી દે અથવા એનું મૃત્યુ આપે. તો હવે જેવું એ દાનવ અમરીશ મહારાજને જલાવવા જાય છે ત્યારે સુદર્શન ચક્ર આવે છે અને સુદર્શન ચક્ર આવીને આ રાક્ષસનો વધ કરે છે અને પછી સુદર્શન ચક્ર દુર્વાસા ઋષિની પાછળ જાય છે. હવે દુર્વાસા ઋષિ પોતાનો જાન બચાવવા આગળ પાછળ ઘૂમે છે. સૌથી પહેલા જાય છે બ્રહ્માજી પાસે. બ્રહ્માજી કહે છે કે મારા હાથમાં કાંઈ નથી, સુદર્શન ચક્રથી હું ન બચાવી શકું. પછી જાય છે શિવજી પાસે. એ પણ કહે છે કે ના ભાઈ, મારી પાસે બી આનું કોઈ સોલ્યુશન નથી. ભગવાન શંકરજી કહે છે કે એક સોલ્યુશન છે, તું વિષ્ણુજી પાસે જા, કદાચ તને કંઈક એનો રસ્તો બતાવે તો. વિષ્ણુજી પાસે જાય છે. વિષ્ણુજી તો ભગવાન શ્રી કૃષ્ણનો જ અવતાર છે. તો એ કહે છે કે ઠીક છે ભાઈ, હું તો ભક્તો પ્રમાણે ચાલુ છું, મારા ભક્તની તે આવી રીતે આમ કરી એટલે હું એને મારા ભક્તના પ્રોટેક્શન માટે જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને એનું રક્ષણ કરું છું, એના રક્ષણ માટે મારી જવાબદારી હતી, કારણ કે એને મારી ભક્તિ કરી અને મને યાદ કર્યા તો હું એના માટે આવી ગયો. હવે જો તારે બચવું જોઈએ તો પાછું તું મારા ભક્ત પાસે જા, એની જઈને માફી માંગ અને ઈ તને માફ કરશે તો હું પણ તને પછી માફ કરી દઈશ. પાછા દુર્વાસા ઋષિ આવે છે અમરીશ મહારાજ પાસે અને અમરીશ મહારાજ એને માફ કરી દે છે, કારણ કે ભગવાનનો ભક્ત છે. જેમણે કીધું ને કે ભાઈ બધા માન અને અપમાન બધી ચીજમાં ઠંડી ગરમીમાં બધા સરસ રીતે પોતે એકદમ સ્ટેબલ રીતે છે અને દુર્વાસા ઋષિને માફ કરે છે. પછી પોતે સાથે ભોજન લઈ લે છે અને ભગવાન શ્રી કૃષ્ણ પણ ઘણા ખુશ થાય છે કે મારા ભક્ત કેટલો સરસ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણના એક શ્લોક, અને આ પણ આપણે ભાગવતમમાંથી જ લેવામાં આવેલો છે. આખી સ્ટોરી આપણે ભાગવતમ બહુ સરસ છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણની બધી અલગ અલગ લીલા અને બધું સરસ મજાનું છે. હવે આ આપણે છેલ્લો શ્લોક છે, 20મો શ્લોક, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોક સુધી બધા કેરેક્ટરિસ્ટિક્સ ને બધું બતાવી દીધું. 13 થી લઈને 19 શ્લોક સુધી બતાવ્યા આપણને. ટોટલ 20 કેરેક્ટરિસ્ટિક્સ છે. તમે કાઉન્ટ કરશો તમને એ બી મળી જશે. બધી સ્લાઇડ્સ તો મળવાની છે આપની પાસે. અનુસરણ કરે છે અને મને જ પોતાનું સર્વપૂર્ણ ધ્યેય માની, એટલે કે ભગવાનની પ્રાપ્તિ છે, બીજું કોઈ લક્ષ્ય જ નથી. શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે તેવો ભક્ત મને અતિશય પ્રિય છે. હવે અહીંયા પણ એક નાનકડી સ્ટોરી છે, આ પણ ભાગવતમમાંથી લેવામાં આવેલી છે. આમનું નામ છે બિલમંગલા ઠાકુર. હવે આ જે બ્રાહ્મણ હતા, જે ઠાકુર હતા, ભગવાનના ભક્ત હતા, પણ એમની એક કમજોરી હતી. એ શું છે, થોડા લંપટ હતા અને સ્ત્રીઓને જ્યાં જોઈ નથી ત્યાં એ પોતે આકર્ષાઈ જતા અને ઘણી બધી બીજી પ્રવૃત્તિઓમાં બી જતા, જેમ કે વૈષ્ણવ પાસે જતા અને ભોગ કરતા અને બધું કરતા. તો હવે એની લંપટતાથી પોતાને પણ ઘણું ઓલું થાય છે કે આ શું કામે આવું થાય છે આવી રીતે. તો એક દિવસ એમના ઘરમાં છે ને કોઈકનું મૃત્યુ થાય છે, એના પિતાનું જ મૃત્યુ થાય છે. તો એ મૃત્યુ સભામાં બી જેમ તેમ કમ્પ્લીટ કરીને ફટાફટ પછી વેશ્યા પાસે જાય છે
હવે ત્યાં જઈને છે ને આપણે મેં કીધું ને કે આપણને અંદરથી એક આત્મ સાક્ષાત્કાર થાય, અથવા તો ક્યારેક સ્ફૂર્ણા મળે, ક્યારેક અંતર પ્રેરણા મળે, કોઈ એવું બહારથી આપણે કોઈક એવું વચન કહી દઈએ કે કંઈક કહી દઈએ કે જેથી કરીને આપણને આમ આપણી તરત બુદ્ધિ સ્ટ્રાઇક થાય કે હા આમ તો બરાબર છે, આમ નહોતું કરવું જોઈએ આવી રીતે. તો એ વેશ્યાને કહે છે કે ભાઈ તું આટલી તત્પરતા જે મને મળવામાં અને મને ભોગવવામાં જે દેખાડસ, જો એટલી જ તત્પરતા તો તું ભગવાનની પ્રાપ્તિ માટે જો કર તો તને ભગવાન પ્રાપ્ત તરત થઈ જાય. કારણ કે બાકી બધા એના સિવાય તો બીજો કોઈ તારામાં દુર્ગુણ છે જ નહીં, બધા તારામાં ગુણ છે. તો આને ત્યારે તરત સ્ટ્રાઇક થાય છે, વાત તો એકદમ બરાબર કીધી, હવે મારે કેવી રીતે કરવું? હવે એ શું કરે છે કે ભાઈ છોડીને ત્યાંથી વયો જાય છે. અને ભગવાનની પ્રાપ્તિ માટે આમ કે ને આપણે એકવાર એને જે લક્ષ્ય મળી ગયું એટલે લક્ષ્ય તરફ આગળ વધવું છે, અને એ પોતે જાય છે આગળ. હવે રસ્તામાં પાછી બીજી સ્ત્રી દેખાય છે, તરત પાછું એનું મન લંપટ થાય છે. તો આને થાય છે કે શું થાય છે, આ તો ન થવું જોઈએ. એટલે સ્ત્રીને જેને કહે છે કે તારી પાસે પિન જેવું કઈ છે, જેમ કે આપણે માથામાં હેર પિન જેવું કંઈક નાખીએ ને એ રીતે. હવે એ જમાનામાં શું હશે મને ખબર નથી, પણ જે ભાગવતમાં જે આખી સ્ટોરીની બધી લખ્યું છે એ વાંચીને તમને આપણે સમજાવું છું સંક્ષિપ્તમાં. અને બહુ સરસ રીતે આ બધું વર્ણવેલું છે એમાં. એની પાસેથી એવી પિન માંગે છે, અને પિન લઈને પોતાની બંને આંખોમાં ભોંકી દે છે, અને પોતાની આંખને નષ્ટ કરી નાખે છે. હવે એને દેખાતું નથી. એટલે કે મારા આંખનો દ્રોષ થતો ને, મને કોઈ બી સ્ત્રી તરફ હું આકર્ષાતો હતો ને એના માટે ને આંખ જોઈને મારી ઇન્દ્રિયોને જ ફોડી નાખું. હવે એટલે કોઈ ઇન્દ્રિય વિષય જ નહીં રહે. હવે એના મનમાંથી પણ બધી ઈચ્છાઓ અને બધી વહી જાય છે, કારણ કે મન તો પાકું થઈ જ ગયું હતું, પણ ખાલી એક્સટર્નલ ઇન્દ્રિયો દ્વારા એને આ બધું આકર્ષાતું હતું, એટલે એને પણ એને ફોડી નાખી. અને પછી પોતે છે ને બહુ સરસ કીર્તન કરતા ભગવાન શ્રી કૃષ્ણના એના. તો પછી પાછા પોતે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં સરસ રીતે લાગી જાય છે. અને જેને કે ને કે આમાં શેના રેફરન્સમાં છે, તો કે ભાઈ મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માને, શ્રદ્ધાપૂર્ણ પૂર્ણ રીતે મારામાં પરાયણ કરે છે. એટલે પછી આનું ધ્યેય હવે એક જ થઈ ગયું, બીજું કોઈ ધ્યેય નથી. અને કન્ટિન્યુઅસ રીતે ભગવાનની ભક્તિ કરે છે અને સરસ મજાના કીર્તન ગાય છે. તો પછી જયારે કીર્તન ને બધું ગાય છે ત્યારે એમને વર્ણવેલું છે એ રીતે, એમને આંખો તો વેગી છે, પણ એના અંદરમાં આત્મામાં એમને સાક્ષાત્કાર થાય છે. અને એને ડેઈલી ભગવાન શ્રી કૃષ્ણ પોતે એના કીર્તન સાંભળવા આવે છે. એમનું પોતાનું એ પ્રમાણે કહેલું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ મારા કીર્તન સાંભળવા આવે છે, મારી સાથે કલાકોના કલાકો બેસે છે અને કીર્તન સાંભળે છે. એટલા સરસ કીર્તન ને બધું કરતા. તો આ છે બિલમાં શું કીધું, બિલ મંગલા ઠાકોરની સ્ટોરી, જે ભાગવતમમાંથી લેવામાં આવેલી છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. તો અહીંયા આપણે 20 શ્લોક કવર કરી લીધા, અને અધ્યાય આપણો અહીંયા પૂરો થાય છે. આ સમરી એક છે આપણી સામે, કે જે આપણને ભગવાન શ્રી કૃષ્ણના ગુણો, અને 8મો અધ્યાયથી 12મો અધ્યાય મેન આપણું જે એક્શન પ્લાન જે છે એ આમાં જ છે. આપણે આ રીતે આપણે એને ફોલો કરી શકીએ છીએ અને બધું કરી શકીએ છીએ. તો ટાઈમમાં જ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જી મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, આપ પૂછી શકો છો. પ્રભુ, આપણે બે ત્રણ પ્રસંગ એવા જોયા કે જેમાં આપણે એવું માર્ક કર્યું કે ભગવાન આપણી ધીરજની કસોટી કરતા હોય કે ગમે તે કારણ, ધારો કે સુદામા છે, એને આટલી બધી ખરાબ પરિસ્થિતિ આર્થિક આવી ગઈ કે એને ભરણ પોષણ કુટુંબના સભ્યોનું કરી નથી શકતા. તેની પત્નીએ કીધું કે તમે કૃષ્ણ પાસે જાઓ અને એની પાસે યાચના કરો અથવા એની પાસે મદદ માગો. અને પછી આપણે કીધું કે કૃષ્ણ ભગવાન આવા ભક્તોને એની રિક્વાયરમેન્ટ પૂરી કરે છે, એની શું જરૂરિયાત છે એ બધી સંતોષે છે. પણ એ સ્ટેજ કેમ આવે કે એને જવું પડે કૃષ્ણ પાસે? શું કૃષ્ણને ખબર નહોતી પહેલેથી? કૃષ્ણ ભગવાનને બધી ખબર હતી તમારે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ આપણે જોઈ લો આગલા અધ્યાયમાં કે જે ભૂતકાળ, ભવિષ્ય, વર્તમાન અને ભવિષ્ય બધું હું જાણનારો છું અને બધું મને ખબર છે. આપણે પોતે શ્લોકમાં વાંચી બી ગયા, તો ભગવાન શ્રી કૃષ્ણને ખબર બી હતી. હવે આપણો જે મને લાગે છે આપણો મેઇન પ્રશ્ન એ છે કે ભાઈ સુદામાની એવી સ્થિતિ શું કામે થઈ, અને ભગવાન શ્રી કૃષ્ણ એ બધું જાણવા છતાં બી શું કામે એને મદદ ન કરી ત્યારે? એમ આઈ રાઈટ? આપનો એ જ પ્રશ્ન છે ને? બરોબર છે. ઓકે, સૌથી પહેલો પ્રશ્ન આપણે ક્લિયર કરીએ કે ભાઈ સુદામાની એવી પરિસ્થિતિ કેમ થઈ. તો આ છે આખું કર્મકાળ ચક્ર.
હવે એમણે કોઈક એવા કર્મ કર્યા હશે કે જેથી કરીને એ સ્થિતિમાંથી એને પાસ થવાનું હતું, જન્મ મૃત્યુ જરા વ્યાધિની ચક્રમાં ફસવાનું હતું અને પોતે દરિદ્રતા ભોગવવાની હતી, તો એ એને ભોગવી, એના કર્મનું એને ફળ મળ્યું. જેમ ધૃતરાષ્ટ્રને એના કર્મનું ફળ મળ્યું, એને ચીડિયાના પંદે આંખો મારી નાખી હતી, 100 ઈંડાને મારી નાખ્યા હતા, તો આ જન્મમાં બી પોતે આંધળો જન્મો અને એના 100 પુત્રો મરાણા, તો એ પણ એને કર્મફળ તો બધું ભોગવવું જ પડે ને આમાં આવ્યા પછી. હવે પછી આપણે જઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું જાણતા હતા, જેમના ચાઇલ્ડહુડ ફ્રેન્ડ હતા, જે કે આપણે લંગોટિયા મિત્ર હતા, તો પણ એમણે સ્ટાર્ટિંગથી એની મદદ શું કામ ન કરી? તો ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ હું તો પેલા સાક્ષી તરીકે છું, પછી શું છે કે ભાઈ પોતે સાક્ષીમાંથી, જેમ આપણે મેં આના આગલા અધ્યાયમાં બી સમજાવ્યું કે પેલા આત્મા સાક્ષી તરીકે જોવે છે, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષી તરીકે બધું જોઈ રાખે છે, અલગ અલગ સ્ટેજમાં ને બધું એમાં પાસ થાય છે, સુદામાને એવી રીતે. પછી શું જ કરે છે પોતે કે ભાઈ હવે નિયંત્રક બની જાય છે. જ્યારે સુદામાજી પોતે આવ્યા અને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા, ભગવાન શ્રી કૃષ્ણ એમના ચરણ બી ધોયા અને બધું કર્યું, ત્યારે પોતે સમજી ગયા કે હવે આનું જે આખી જે કર્મકાળ ને બધાનું જે આખું જે છે કમ્પ્લીટ થઈ ગયું છે, હવે મારે આને જે જોઈએ છે એને દેવું જોઈએ. એટલે આપણે કે ને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે એના ભક્તોને જે ટાઈમ હોય ને ત્યારે જ આપે છે, નથી પહેલા આપતા, નથી પછી આપતા, નથી વધારે આપતા, નથી ઓછું આપતા, પણ જેટલું જ્યારે જોવે અને જે સમયે જોવે એ પ્રમાણે એની જરૂરિયાતો પૂરી પાડે છે. તો આ રીતે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એની જરૂરિયાત બી પૂરી પાડી. એમ આઈ ક્લિયર? હરે કૃષ્ણ પ્રભુજી. બરાબર પ્રભુજી. પણ દ્રૌપદીનું ચિત્રહરણ જ્યારે વસ્ત્રહરણ થતું હતું ત્યારે પણ કૃષ્ણ ભગવાને એક્સ્ટ્રીમિટી સુધી વેઇટ કર્યું અને એમ કીધું કે મને યાદ કરશે કે મને બોલાવશે ત્યારે હું પહોંચી જઈશ, એવું કૃષ્ણ ભગવાને કીધેલું. અને પછી એ મદદ કરવા માટે ગયા, એક્સ્ટ્રીમ કન્ડિશન સુધી હોલ્ડ કર્યું. જ્યારે આટલું બધું ભર સભામાં દ્રૌપદીનું અપમાન થયું ને વસ્ત્રહરણની ક્રિયા ચાલુ થઈ ગઈ અને હવે કોઈ વસ્ત્ર બચ્યું ન હોય સર્વે એવી પરિસ્થિતિ આવી ગઈ, ત્યારે ભગવાન મદદ છેલ્લી ઘડીએ કરે છે, એવું કેમ? હવે હું આમાં તમને એક એક્ઝામ્પલ આપું. સૌથી પહેલા તો એને છેલ્લી ઘડીએ યાદ કર્યા. પહેલા આપણા પ્રશ્નનો સીધો સાધો જવાબ આપી દઉં, જેમ ભગવાન શ્રી કૃષ્ણ બધાને જવાબ પહેલા સીધા સાધા આપી દે છે એવી રીતે કે ભાઈ છેલ્લી ઘડી યાદ કર્યા એટલે છેલ્લે આવ્યો. પહેલા એને શું કર્યું? ભીષ્મને કીધું, દ્રોણાચાર્યને કીધું, કૃપાચાર્યને કીધું, યુધિષ્ઠિરને કીધું, બધાને કીધું. કોઈએ એની રક્ષા ન કરી. બધા એકદમ આંધળાની જેમ, અથવા જે એકચ્યુઅલમાં આંધળા હતા એ લોકો પણ આંધળા બની ગયા અને જે જોઈ શકતા હતા એ પણ આંધળા બની ગયા અને કોઈ એની મદદ કરવાનો આવી. પછી એને છેલ્લે જઈને ભગવાન શ્રી કૃષ્ણને યાદ કર્યા, તો છેલ્લે યાદ કર્યા તો છેલ્લે આવ્યા, પેલા યાદ કર્યા હોય તો પેલા આવે, સીધો છે હિસાબ. હવે આમાં એક હજી આપને દાખલો આપું, માની લ્યો કે તમને કોઈ ચીજની જરૂરિયાત હોય છે, તમે પેલા એના માટે છે ને ઘણા બધા પ્રયત્ન કરો છો, ઘણી બધી મહેનત કરો છો, અને આપણે પેશન્ટ અને ડોક્ટરનું જ એક્ઝામ્પલ લઈએ કે પેશન્ટને આપણે પેલા એડમિટ કર્યો, એને કોઈ બીમારીમાં એમાં હોય, બધા એના ટેસ્ટ કરાવ્યા, આ કરાવ્યા, એક હોસ્પિટલમાંથી પછી બીજી હોસ્પિટલમાં બી નાખ્યો, એક ડોક્ટર બદલીને બીજો ડોક્ટર બી બદલો, બધા પ્રયત્નો ને બધું કરી લીધું. ઘણી વાર શું છે પછી છેલ્લે ડોક્ટર આવીને શું કે છે કે ભાઈ હવે તો ભગવાનની મરજી પ્રમાણે થશે, અમે લોકો અમારું બધું કરી લીધું છે, વી હેવ ડન એવરીથિંગ, હવે જેવી ભગવાનની મરજી. તો ત્યારે પછી આપણે શું કરીએ છીએ, જેમ ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં કહે છે ને કે 4 જણા લોકો મારી ભક્તિ કરે છે, એટલે સૌથી પહેલો કોણ છે તો કે જે દુઃખી છે. જ્યારે જઈને ભગવાનની પ્રાર્થના કરે છે, ભગવાનની અર્ચના કરે છે અને ભગવાન એની પ્રાર્થના સાંભળે છે, માની લ્યો, અને એ પ્રાર્થના દ્વારા એ પેશન્ટને ઠીક થઈ જાય છે. તો એને છેલ્લે જઈને ભગવાનની પ્રાર્થના કરી તો ભગવાને છેલ્લે મદદ કરી. એવી જ રીતે અહીંયા દ્રૌપદીના કેસમાં એવું હતું, એને જયારે ભગવાને ડોક્ટરના રીતે બધા હાથ મૂકી દીધા અને કીધું કે ભગવાન જેમ કરે, અહીંયા બી જયારે ભીષ્મ, દુર્યોધન બધા હાથ મૂકી દીધા અને જયારે એનું ચીરહરણ કરવાનું શરૂ થઈ ગયું ત્યારે હવે ભગવાનને યાદ કરે છે તો ભગવાન આવે છે. હરે કૃષ્ણ પ્રભુજી. ક્લિયર? બીજા કોઈ પ્રશ્ન? ના પ્રભુજી, કોઈનો કોઈ ક્વેશ્ચન લાગતો નથી હજી આજે. ઓકે પ્રભુજી, આવતીકાલનું એનાઉન્સમેન્ટ કરી દેજો એકાદશી વાળું. હા, ઓકે. શું છે આપે જ કરી દે જે કઈ પણ છે સ્પેશિયલી? હા, એટલે આવતીકાલે આપણે એકાદશી છે, પાસાકુશા એકાદશી,
એમ આઈ ઓડિબલ પ્રભુજી? હા હા હા, આવતીકાલે એકાદશી છે, પાશાકુશા એકાદશી. તો સર્વે ભક્તોને વિનંતી કે